હરે કૃષ્ણ ધાર્મી માતાજી. પ્રભુજી દંડવત પ્રણામ માતાજી. ખૂબ સરસ કીર્તન લીધું તમે, થેન્ક યુ. ઉર્મિલા માતાજી, ભાનુબેન, હરે કૃષ્ણ, સ્વીટી માતાજી, અંકિતા માતાજી, બધા જ વહાલા વૈષ્ણવોનું હરે કૃષ્ણ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. કીર્તિમાન સચ્ચીપુત્ર પ્રભુ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. સ્વભક્તિ માતાજી, વેલકમ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે વહાલા વૈષ્ણવ બધાનું. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ પરેશ શાહ પ્રભુજી, વેલકમ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ પ્રભુ. દંડવત પ્રણામ શરદ પ્રભુ, વેલકમ. શરૂઆત કરીશું આજના સેશનની. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ આપણે બધા સાથે મળીને અર્પણ કરીએ. હરે કૃષ્ણ. મુકેશ પ્રભુ, વેલકમ. સ્ટાર્ટ કરીએ. સ્ક્રીન શેર કરું છું તમારી સાથે. ઇઝ ઇટ વિઝિબલ? દેખાય છે રાધા ગોવિંદજીના દર્શન તમને થાય છે? યસ પ્રભુજી, યસ. યસ, થેન્ક યુ, થેન્ક યુ. શરૂઆત કરીશું. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજી કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरौ श्रीयुतापदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे हरे। हरे कृष्ण હરે કૃષ્ણ પ્રભુજી. हरे कृष्ण हरे हरे कृष्ण कृष्ण હરે કૃષ્ણ. વેલકમ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે. જે લોકો હમણાં જોડાયા છે બધા વહાલા વૈષ્ણવોનું સ્વાગત કરું છું. શરૂઆત કરીશું પૂર્ણ પુરુષોત્તમ યોગ. દંડવત પ્રણામ. શોભના માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બીના માતાજી, હરે કૃષ્ણ. હરે વેલકમ. સરસ ચેપ્ટર પૂર્ણ પુરુષોત્તમ યોગ અને ઘણા બધાનો ફેવરિટ અધ્યાય અને ઘણા બધાનું રેગ્યુલર પઠન નો આ એક ભાગ છે. ઘણા બધા 12મો 15મો અને 18મો આનું રેગ્યુલર પઠન કરતા હોય છે, કારણ કે 12મા 15મા શ્લોક ઓછા છે અને 18મો છે એ ઓલ ઓવર આખા ભગવદ ગીતાનું સાર છે. બરાબર. તો
લોકો આ રેગ્યુલર રીડિંગ કરતા હોય છે. ઘણા બધાને આના બધા શ્લોક કંઠસ્થ પણ હોય છે, મેં જોયું છે. બરાબર, 12મા 15મા ના શ્લોક તો ઘણા બધાને કન્ટિન્યુઅસ આવડતા હોય છે. સમજવાની કોશિશ કરીએ આજે આપણે પૂર્ણ પુરુષોત્તમ યોગ. તો અત્યાર સુધી 14 અધ્યાય આપણે કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ. જો રિવિઝનની જરૂર પડે તો મને કહેજો, આ સેશન પૂરું થઈએ આપણે નાનું એવું રિવિઝન લેશું 1 થી 14 અધ્યાયનું, કઈ ડાઉટ હોય તો. નહીતર આપણે શરૂઆત કરીએ ડાયરેક્ટ પુરુષોત્તમ યોગ. વચ્ચે વચ્ચે કઈ પ્રશ્ન, નાના મોટા પ્રશ્ન આપણે ચર્ચાઓ સાથે સાથે કરતા જઈશું. ઓકે, તો પેલો સમજવાનું એ છે કે આ અધ્યાય શરૂઆત શું કામ થઈ, પૂર્ણ પુરુષોત્તમ યોગ. બરાબર, ત્યાંથી આપણે ચર્ચાઓનો દોર ચાલુ કરીશું. કારણ કે એકચ્યુઅલી આમાં અર્જુનના પ્રશ્નથી અધ્યાય નથી શરૂ થતો, ડાયરેક્ટ ભગવાન જ્ઞાન આપવાની શરૂઆત કરે છે. તો એવું શું થયું કે ભગવાને ડાયરેક્ટ પૂર્ણ પુરુષોત્તમ નામનો યોગ આપવાની જરૂર પડી? તો તમે લોકો ગઈકાલે જોઈન કર્યું હશે. ગઈકાલે આપણે કયો અધ્યાય ભણ્યા છીએ? ભક્તિ યોગ 14મો. કયો? પ્રકૃતિના 3 ગુણો. પ્રકૃતિના 3 ગુણ, કયા કયા? સત્વ, રજસ અને તમસ. સત્વ, રજ અને તમ, આ તમસ. 3 ગુણો ભણ્યા. તો છેલ્લે ભગવાને અર્જુનને એવું કીધું કે અર્જુન, પ્રકૃતિના 3 ગુણોથી ઉપર ઉઠો. તો અર્જુને પૂછ્યું કે ભગવાન, પ્રકૃતિના 3 ગુણોથી ઉપર ઉઠેલા હોય એને શું કહેવાય? પ્રકૃતિના 3 ગુણોથી ઉપર ઉઠેલા વ્યક્તિને ગુણાતીત. ગુણાતીત. ગુણાધીશ કે ગુણાતીત? ના, ગુણાતીત. તીત. ગુણાધીશ તો ખાલી કૃષ્ણ જ છે. ગુણાધીશ ખાલી કૃષ્ણ છે, અને ગુણાતીત છે ભગવાનના પરમ ભક્તો, પાર્ષદો. ગુણાતીત અવસ્થા, જે પ્રકૃતિના 3 ગુણોને પાર કરી ગયા, માયા દેવીને પાર કરી ગયા. ઓકે, તો આપણે બધા ગુણાધીન. અર્જુને પૂછ્યું તો ભગવાન, આ ગુણાતીત અવસ્થામાં જે હોય એના લક્ષણો ક્યાં? તો ભગવાને ગઈકાલે એ લક્ષણોને બધું સમજાવ્યું. પછી ભગવાને એ અધ્યાયમાં ગઈકાલે આપણે સમજાવ્યું કે કોઈ સત્વ ગુણમાં કોઈનું મૃત્યુ થાય, સત્વ ગુણમાં, તો ક્યાં જાય? જનરલી આજુબાજુમાં જો ચર્ચા તો સત્વ ગુણની જ છે. તમે જો જેટલા પણ એનજીઓ ચાલી રહ્યા છે, બરાબર, જેટલા પણ સારા સારા કામ ચાલે છે, જેટલું પણ માનવ સેવાનું કામ ચાલે, જીવદયા, પશુ સેવાનું કામ ચાલે, વોટ એવર, જેટલું પણ સારું સારું કામ ચાલે, એનું એક જ ગોલ છે. શું છે? તો સત્વ ગુણમાં આવવું. બરાબર, સાત્વિકતા લાવવી જીવનમાં. પણ સત્વ ગુણમાં હોય અને એમાં કૃષ્ણ ના હોય તો એ સાત્વિક ગુણ છે એ પણ બંધનનું કારણ બને છે, અને મૃત્યુ થાય તો ગતિ શું થાય તમારે કહેવાની છે મને. ઉચ્ચતર લોકમાં જન્મ મળે. ભગવાનનું ધામ મળે કે ના મળે? વૈકુંઠ કે ના, ગોલોક? ના પ્રભુજી, ના પ્રભુજી મળે. ઉચ્ચતર આખી લોક જિંદગી મળે. સારા કામ કર્યા હોય, આખી જિંદગી સારા કામ કર્યા હોય, ગરીબોને ધાબળા ઉડાડ્યા, ગરીબોને જમવાનું આપ્યું, પોતાની સંપત્તિનો કેટલો બધો ભાગ આપી દીધો, સમય આપ્યો કેટલી બધી જગ્યાએ, નદીઓ સાફ કરી, વૃક્ષો વાવ્યા, વૃક્ષો જ્યાં કપાતા હતા ત્યાં અનશન ઉપવાસ કરવા બેસી ગયા, ગ્લેશિયરો જ્યાં ઓગળતા હતા લેહ લડાખમાં, બરાબર, એ ના ઓગળે પ્રકૃતિનું રક્ષણના કાજે 22 દિવસના અનશન કરવા બેસી ગયા. અને તો એને વૈકુંઠ નહીં મળે મૃત્યુ થાય તો? ના મળે પ્રભુ, નહીં મળે. ના. નહીં મળે. કેટલું ક્લિયર પ્રભુ લોકોના ગળા કાપીને સેવક પુણ્યદાન કરે તો નકામું છે ને. ઘણા લોકોના ગળા કાપ્યા હોય અને હા, પછી પુણ્યદાન કરો શું મતલબ એનો? આ તો આપણે એવા લોકોની ચર્ચા કરીએ જે ખરેખર પુણ્યશાળી લોકો છે. આપણે એની વાત નથી કરતા કે ભાઈ ક્લબમાં જુગાર રમવા ગયા હતા અને 2 કરોડ રૂપિયા જુગારમાં જીતીને આવ્યા છે તો 50 લાખ રૂપિયાનું દાન કરી દીધું, જુગારમાં ભગવાનને ભાગીદારી. એની તો આપણે વાત જ નથી કરતા. આપણે એવા લોકોની વાત કરીએ જે ખરેખર પુણ્યશાળી છે, જે ખરેખર સત્વ ગુણમાં છે, જે માનવ સેવા કરે છે, જીવદયા, બરાબર, આ બધું કરી, કૂતરાને લાડવા નાખી રહ્યા છે, કૂતરાને રોટલી. જોયું કેટલા લોકોએ, મેં એવા લોકોને જોયા છે કે જેને એનું ખાલી જીવન સમર્પિત કરી દીધું. શેમાં? તો કે સવારે ઉઠી અને સાયકલમાં 2 ઠેલા બાંધી અને આખા ગામમાં રોટલા ઉઘરાવા જવાના, ભિક્ષા, બરાબર, અને એ બધા રોટલા કૂતરાને ખવડાવે. આવા લોકો તમે જોયા છે કે નથી જોયા? જોયા છે ને? એકચ્યુઅલી હું છે ને પ્રભુજી જોયા છે. આપણે સ્ટોરી લીધી છે ને, તો એમણે હા. પુણ્ય કામ કર્યા હતા તો પણ એને બંધન થયું ને. હા, શ્રી કૃષ્ણ. બરાબર. એટલે આ બધા પુણ્ય કાર્ય છે પણ એમાં વૈકુંઠની પ્રાપ્તિ નથી થતી. ટૂંકમાં મનુષ્ય જીવનનો અલ્ટિમેટ. હા હા, રમેશ પ્રભુ બોલો ને. હા, ઓમકારેશ્વર જોડે કોઠી ગામ છે, ત્યાં તો એ તો આશ્રમ ચાલે હતા. ઘેર ઘેર થી રોટલી ઉઘરે આવતા જતા ભક્તોને ખવડાવે બધાને.
એવા સાધુ હતા. હા, બરાબર. એટલે હવે એની તો શું ચેતના હોય, એટલે આપણે કોઈ સાધુ સંત ઉપર ટીકા નહીં કરીએ, કારણ કે હવે એની શું ચેતનાથી એ ભિક્ષા માંગીને બીજા ભક્તોને ખવડાવે છે આપણે ખ્યાલ નથી. પણ આપણે તો એવા લોકોની જ વાત કરીએ કે જે ખાલી એવું માને છે કે માનવ સેવા એ પ્રભુ સેવા છે. તો એ સત્વગુણમાં આવે, સત્વગુણથી દાન પુણ્ય કરે અને મૃત્યુ પામે તો ઉચ્ચતર લોક પ્રાપ્ત થાય. એ શુદ્ધ, એ સત્વગુણમાં મિક્સિંગ ના હોય તો પાછું હું તમને એમ કહું કે સવારમાં કૂતરાને રોટલી નાખવાની, બપોરે બિઝનેસ ઉપર જઈને કાળા બજાર કરવાના, બરાબર, સાંજે આલ્કોહોલ પીવાનો, દારૂ પીવાનો, બીડી સિગારેટ પીવાના, ખૂબ ક્રોધ કરવો, મારવું, પીટાઈ કરવી, આવું કઈ ને કઈ સાથે કરવું, વળી સવારે ઉઠીને પાછા કૂતરાના રોટલા નાખવા. આવા સત્વગુણમાં હોય તો એની ગતિ નરકની છે. કારણ કે એ સત્વગુણ છે દૂષિત થયેલો છે તમોગુણ દ્વારા. કોઈ સત્વગુણમાં પ્યોર સત્વમાં ચાલતો હોય ને તો કદાચ ઉચ્ચતર લોક પ્રાપ્ત થાય એને. સ્વર્ગ તો ના મળે, સોરી, ધામ તો ના મળે, ગોલોક ધામ તો વૈકુંઠ ના મળે, જેમ તમે લોકોએ કીધું. હવે કોઈ રજોગુણી વ્યક્તિ હોય, ખૂબ પૈસા કમાતા હોય, ખૂબ પૈસા, મારી આ ઈચ્છા છે, મારી આ એમ્બિશિયસ છે, મારે આ કરવું છે, મારે તે કરવું છે, મારે તો ઝંડા ગાડી દેવા છે, બરાબર, આની ગતિ શું થાય? હવે એ મને કહો, રજોગુણી, રજોગુણીની ગતિ શું? એ નીચલી યોનિમાં જાય પ્રભુ. નહીં, અહીંયા જ આવે. ઉચ્ચકુળમાં, કામ કર્મ. ઉચ્ચકુળમાં. જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દુષાનું દર્શનમ, પાછો અહીંયા જ આવે. અહીંયા જ આવે. મનુષ્ય યોનિમાં જન્મ થાય મનુષ્ય યોનિમાં જ જન્મ થાય. મનુષ્ય યોનિમાં તો ત્યારે જ જન્મ થાય કે જો એના પુણ્ય કર્મ ઉદય હોય. બાકી આ જગ્યા ઉપર જન્મ થાય પૃથ્વી લોક ઉપર. અને જે તમો ગુણમાં હોય, ઘોર તમો ગુણમાં, એને મૂઢ યોનિ સુજાય, નીચલી યોનિ પ્રાપ્ત થાય. આ કાલ ચર્ચા કરી. પણ તો નથી ઉપર જવાનું, નથી અહીંયા રહેવાનું, નથી નીચલી યોનિ પ્રાપ્ત કરવાની. ભગવાને ગઈકાલના અધ્યાયના અંતે અર્જુનને આ સમજાવ્યું કે અર્જુન, ત્રણેય ગુણોથી ઉપર ઉઠો તો જવાનું ક્યાં છે? કારણ કે એની ચર્ચા કાલે નથી. 14મો અધ્યાય આપણે જોયો, એની ચર્ચા ત્યાં ના થઈ કે ભાઈ ગુણાતીત અવસ્થામાં કોઈ વ્યક્તિના લક્ષણો જોયા, પણ ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરે જાય ક્યાં, એની ચર્ચા આજે છે. આ કનેક્શન છે આગળના અધ્યાય સાથેનું, કે ગુણાતીત અવસ્થા કોઈ પ્રાપ્ત કરે છે, જ્યારે 14મો અધ્યાય કોઈ જીવનમાં ઉતારી લે છે તો એનું ડેસ્ટિનેશન શું બની જાય છે? બરાબર. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકામાં પ્રવેશ કરી રહ્યા છે. અહીં બાજુમાં પિક્ચર તમે જોઈ રહ્યા છો. અને દ્વારિકાવાસીઓ ભગવાને એટલો બધો પ્રેમ કરે. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અને 11મો અધ્યાય. તમને એમ લાગે કે ભાગવત મહાપુરાણની અંદર વેદવ્યાસજીએ એક તો વ્રજવાસીઓની ચર્ચા કરી છે અને બીજું દ્વારકાવાસીઓની ચર્ચા કરી છે. બાકી બીજા કોઈ વાસીઓની ચર્ચા નથી કરી. એ અમેરિકન હોય કે જાપાન વાળા હોય, ચાઇના વાળા હોય કે ગમે ત્યાં રહેતા હોય, રાજકોટ વાસી હોય, સુરત વાસી હોય, આની કોઈ ચર્ચા નથી. ચર્ચા છે દ્વારકાવાસીઓની અને વ્રજવાસીઓની. ખરેખર બહુ નસીબદાર લોકો છે કે જેને દ્વારકામાં જન્મ પ્રાપ્ત થાય, જેને વ્રજમાં જન્મ પ્રાપ્ત થાય. બહુ સુકૃતિ હોય તો પ્રાપ્ત થાય. કારણ કે એના પૂર્વજોએ કૃષ્ણને એટલો પ્રેમ કર્યો છે કે જયારે કૃષ્ણ દ્વારિકામાં નહોતા, હસ્તિનાપુર હતા ને, એ લોકો જમતા નહીં ઘણો બધા દિવસો સુધી. વિરહમાં, ભગવાનના વિરહમાં ખાવાનું ભૂલી જાય. પોતે માતાજીઓ કોઈ તૈયાર ના થાય. કૃષ્ણ જ નથી તો કોના માટે તૈયાર થવાનું? અને જેવા ભગવાન હસ્તિનાપુરથી આવ્યા અને પોતાનો 5 જન્ય શંખ દ્વારકાની, બરાબર, જે ભાગોળે વગાડ્યું, અને જયારે આખા દ્વારકામાં ખબર પડી ગઈ કે અમારા નાથ આવી ગયા છે, બરાબર, તો બધા ઘેલા થઈ ગયા. કૃષ્ણ આવી ગયા છે. દુકાનો પડતી મૂકીને, બિઝનેસ પડતા મૂકીને, માતાજીઓ બધા, પ્રભુજી જ બધા દોડી દોડીને અમારા કૃષ્ણ. કોઈ ચામર લઈને આવ્યા છે, કોઈ પુષ્પ લઈને આવ્યા છે, કોઈ ભગવાન ઉપર સુગંધી દ્રવ્યો છાંટી રહ્યા છે, કોઈ ચંદન ભગવાન માટે લાવ્યા છે, કોઈ ભગવાન માટે બનાવેલા, બરાબર, લાડુ લાવ્યા છે, કોઈ શીરો લાવ્યા છે. આજે મારા કૃષ્ણ આવે, આજે શીરો બના, આજે મારા કૃષ્ણ આવે. રોજ કંઈક ને કંઈક બનાવતા, આજે આવશે, આજે આવશે, આજે આવશે. અને ભગવાન આવે છે. ક્યારે આવો પ્રેમ થાય? જ્યારે ભગવાનના શુદ્ધ ભક્ત શીલ પ્રભુપાદજી જેવા આચાર્ય આપણા જીવનમાં આવે તો આપણને પણ કૃષ્ણ પ્રત્યે આવો પ્રેમ ને આવો વિરહ થાય. બરાબર. એના માટે પૂર્ણ પુરુષોત્તમ યોગ આપણે ખરેખર જાણવો જોઈએ. કોની પાસેથી? કે ભગવાનના જે શુદ્ધ ભક્ત હોય ને એની પાસેથી. તો આપણે વાત કરી એમ ઉપર પણ નહીં, નીચે પણ નહીં અને વચ્ચે પણ નહીં, ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરીને જવાનું છે એવી જગ્યાએ કે જે આપણું ઓરિજિનલ એડ્રેસ છે. તો ભગવાન શરૂઆત કરાવે છે અધ્યાયની. અર્જુનનો પ્રશ્ન નથી, અર્જુનના હૃદયમાં જે પ્રશ્ન થયો એનો આન્સર ભગવાન આપવાનું ચાલુ કર્યું. શ્રી ભગવાન ઉવાચ ઉર્ધ્વમૂલ અધ શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિદ. હે અર્જુન,
એવું કહેવાય છે શાશ્વત અશ્વત્થનું વૃક્ષ છે. એક અશ્વત્થ એટલે વડનું વૃક્ષ છે, જેના મૂળ ઉપર જાય છે, બરાબર, શાખાઓ નીચેની તરફ જાય છે, એના પાંદડા છે એ વેદ મંત્રો છે, અને કોઈ મનુષ્ય આ વૃક્ષને જાણી લે તો એક વેદોનો જ્ઞાતા છે. આવું કેવું ઊંધું વૃક્ષ છે, અને એ પાછું ઊંધું છે ને સાચું છે, અને કોઈ જો જાણી લે તો વેદોનો જ્ઞાતા થઈ જાય. તમે કોઈ દી આવું વૃક્ષ જોયું છે, ઊંધું વૃક્ષ? એની બધી કોઈ જોયું છે ઊંધું વૃક્ષ? પ્રભુ નદી કિનારે. ઇટ ઇઝ નદી ધ કિનારે. રેપ્લિકા ઓફ ધ ઓરિજિનલ થિંગ. હા પ્રભુ હમ. કિનારે રિફ્લેક્ટ. બીજું બીજે ક્યાં જોયું? ઊંધા લટકીએ ને નાનપણમાં ઝાડ. તમે એવું કર્યું? ના તો જ મેં તો જોયું છે ખરું. શીર્ષાસન કરીએ તો ઊંધું દેખાય બધું. હા, શીર્ષાસન ન દેખાય. તો કે બે પરિસ્થિતિ એવી છે કે જેમાં સામેનું દ્રશ્ય ઊંધા લટકે ત્યારે ઊંધા લટકાય ત્યારે. હા, એક તો શાંત સરોવર હોય ને, શાંત સરોવર, એના પાળ ઉપર ઉભા હોય તો સામેનું દ્રશ્ય નું પરાવર્તન તમને ત્યાં જોવા મળશે. કો હોસ્ટ પરમિશન આપી છે ને ભાવિન પ્રભુ, ઝંખના માતાજી, બેકગ્રાઉન્ડ એકને થોડું હેન્ડલ કરજો ને પ્લીઝ. ઝંખના માતાજી, આર યુ ધેર? તમે છો? ઓકે, સારું, ચાલો. તો શાંત સરોવરના સામા કાંઠે આપણે જોઈએ આ બાજુ ઉભા રહીને તો એનું પ્રતિબિંબ દેખાય. અને નાના નાના આપણે હતા ત્યારે આવા કઈ ને કઈ ખેલ કર્યા છે ઊંધા લટકવાના. તમે કર્યા હોય કે ના કર્યા હોય, અમે કર્યા છે આવા ઊંધા લટકવાના ખેલ. તો સામે એનું બધું ઊંધું દેખાય. પણ એક વસ્તુ છે કે આ બે પરિસ્થિતિમાં છે ને એ વસ્તુ ખબર છે કે જે દેખાય છે ને એ હકીકત નથી. હકીકત એ સિંધુ છે, પણ હું ઊંધો થઈ ગયો એટલે મને આ ઊંધું દેખાય છે. અથવા તો આનું પરાવર્તન છે, ઓરિજિનલ કંઈક બીજું છે. જે દેખાય છે આ રેપ્લિકેશન છે, આનું પ્રતિબિંબ છે, ઉપર ઓરિજિનલ છે, બરાબર. તો પરાવર્તન એ ત્યાં સુધી દેખાય છે જ્યાં સુધી એમાં કોઈ કાકરો નથી નાખતું. શાંત સરોવર હોય, પાણી શાંત હોય, એમાં એક પથ્થર નાખો એટલે ધૂંધળું થઈ જાય. એકચ્યુઅલી ભગવાન આપણને પોતાના ધામ વિશે કહેવા માટે એક સરસ મજાની એનોલોજી લઈને આવ્યા છે, બરાબર. આપણે આ જગતમાં બધું મારું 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 કરતા હોઈએ છીએ, બરાબર. આ મારું છે, પેલું મારું છે. ભગવાન સમજાવી રહ્યા છે તમે જે જગ્યાએ છો ને ઇટ ઇઝ અ પરાવર્તન, રેપ્લિકા છે મારા ઓરિજિનલ ધામનું. તમને બધાને યાદ હશે ગોલોક ચાર્ટ આપણે લોકો ભણ્યા હતા, યાદ છે? 5મા અધ્યાયની શરૂઆતમાં ગોલોક ચાર્ટ આપણે લીધો હતો. તો ઉપરની સાઈડમાં સૌથી ઉપરનો જે ગ્રહ હતો વૈકુંઠનો, એને ગોલોક ધામ. એની નીચે આવ્યો વૈકુંઠના અલગ અલગ ગ્રહો નું આખું ઝુમખું. પછી વચ્ચે એક બોર્ડર આવી ગઈ વ્હાઇટ કલરની બોર્ડર પૂરી થઈ પછી એની નીચે બ્લેક ભાગ આવ્યો, અને ત્યાં કેટલા બધા બબલ્સ આપણને નાના નાના જોવા મળ્યા, જે આ ભૌતિક જગતના બ્રહ્માંડ, ભૌતિક બ્રહ્માંડો આપણા બધા ભૌતિક જગત, બરાબર. તો એનું ઓરિજિનલ મૂળ આપણે જોયું હતું કે આપણે શું કામ કેવી રીતના આવ્યા. કૃષ્ણમાંથી બલદેવજી, બલદેવજીમાંથી ચતુર્વ્યુહના ફરીથી સેકન્ડ ચતુર્વ્યુહ, એમ કરીને ભગવાનના પેલો પુરુષ અવતાર મહાવિષ્ણુ, બીજો પુરુષ અવતાર ગર્ભોદક્ષાય વિષ્ણુ, ત્રીજો પુરુષ અવતાર શિરોદક્ષાય વિષ્ણુ, 14 લોકનું નિર્માણ. આ બધું મૂળ આપણું ક્યાં હતું? આપણે આમ તમે પેઢી દર પેઢી જતા જાવ, મારા પપ્પા કોણ, એના પપ્પા કોણ, એના પપ્પા કોણ, એના પપ્પા કોણ. જો તમે આ લોજિકલી વિચારતા જાવ અને શાસ્ત્ર ને સાથે રાખીને તમે આ લોજિકમાં આગળ વધો તો તમે કૃષ્ણ પાસે પહોંચી જાઓ, બરાબર. એટલે આ ભગવાન એમ કહે છે કે મૂળ તમારું ઉપરની સાઈડમાં છે, તમે ઊંધી જગ્યાએ પ્રયત્ન કરો છો, આ મારું છે, આ મારું છે. પણ એ જે ભૌતિક જગત છે એ કેવું છે? પરાવર્તન છે. અને પરાવર્તનમાં મેં કીધું એમ કે પાણીમાં કાકરો નાખો તો ધૂંધળું થઈ જાય, એમ અહીંયા પણ વારંવાર સર્જન અને પ્રલયના ચક્રો ચાલે છે. આજે પણ તમે જો ભવ્યાતિ ભવ્ય મહેલ કદાચ તમે બનાવો, ભવ્યાતિ ભવ્ય તમારું ઘર બનાવો, કેટલા વર્ષ ઘર ટકે? ઘર બનાવીએ ત્યારે તો આપણે એવી મહેનતથી બનાવતા હોય કે જાણે 500-1000 વર્ષ સુધી અમારા ઘરને કઈ થવું ન જોઈએ, અને મારે 5000 વર્ષ આમાં રહેવાનું છે. આ ભાવનાથી આપણે ઘર બનાવતા હોય, જાણે હું મરવાનું જ નથી, બરાબર. એવું સિલેક્શન કરીને એટલો બધો આ બધાનો અનુભવ છે, તમારો અનુભવ છે, મારો અનુભવ છે, આ આપણા બધાનો અનુભવ છે, જાણે આપણે અહીંયા શાશ્વત રહેવાના છીએ. પણ તમે જુઓ કે મોટી મોટી બિલ્ડિંગો આજે પણ જયારે ખોદકામ થઈ રહ્યા છે તો એમાં હડપ્પા સંસ્કૃતિના અવશેષો નીકળે છે, બરાબર. મોટા મોટા શહેરો, તક્ષશિલા વિદ્યાપીઠ છે, નાલંદા વિદ્યાપીઠ છે, આના અવશેષો નીકળે છે, બરાબર. એક સમયે તો ધમધમતી હશે ને નાલંદા, તક્ષશિલા. એવું કહેવાય છે કે આખા વિશ્વમાંથી લોકો એજ્યુકેશન પ્રાપ્ત કરવા માટે આ યુનિવર્સિટીઓમાં આવતા હતા. અને આજે તમે જો ત્યાં પથ્થરો સિવાય કઈ નથી,
બરાબર. તો આ જગત છે દુઃખાલયમ છે, અનિત્ય છે, અશાશ્વતમ છે અને રેપ્લિકા છે. અહીંયા જ મજા છે. આપણને એમ થાય અહીંયા જ મજા છે, અહીંયા જ મજા. અરે પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિનું શું? એ તો આવશે ને. કોઈ એવો વ્યક્તિ ખરો આ જગતની અંદર જેને જન્મ મૃત્યુ જરા વ્યાધિ ના આવે, જેને ગડપણ ના આવે, જેનું મૃત્યુ ના થાય? બરાબર, એવો કોઈ વ્યક્તિ ખરો? નો બને. બરાબર. તો આ જગ્યામાંથી બહાર નીકળવું જોઈએ. સરસ મજાની બીજી એક એનાલોજી અહીંયા આપી છે. એક બાજુ ટેકરી છે, બીજી બાજુ ટેકરી છે, અને વચ્ચે એક પુલ છે. એકચ્યુઅલી આ બાજુની આ ટેકરી છે 84 લાખ યોની છે મનુષ્ય સિવાયની, અને વચ્ચે જે પુલ છે ને એ મનુષ્ય યોની પ્રાપ્ત થઈ, એ બ્રિજ છે. અને સામે છે ને એ આપણું ઓરિજિનલ એડ્રેસ છે. તો આપણે અહીંયા આવી ગયા છીએ, પણ આપણે અહીંયા બહુ મજા આવે છે. આપણે આ બ્રિજ ઉપર ઉભા છીએ, ઠંડો પવન આવે છે, સરસ ગ્રીનરી દેખાય છે, આજુબાજુમાં મોટા મોટા પહાડો, નદીઓ, નાળાઓ બધું આપણે અહીંથી દેખાય છે, ખૂબ આહલાદક વાતાવરણ લાગે છે. પણ આ વાતાવરણમાં પલટો આવશે, બરાબર, અને ખૂબ તડકો પડશે, ખૂબ વરસાદ આવશે, વાવાઝોડું આવશે, તો આ લાકડાનો પુલ છે તૂટી જશે, અથવા આપણે ફંગોળાઈ જઈશું નીચે, તો આપણે મૃત્યુ પામીશું. રિસ્ક છે. બરાબર. તો શું કરવું? તો કે આવા પુલ ઉપર જયારે આપણો પુલ હાલક ડોલક થાય, આપણો પુલ કેવો, આ માનવ શરીર જે પુલ છે 84 લાખ યોની અને આધ્યાત્મિક જગત વચ્ચેનું બ્રિજ એટલે માનવ શરીર, હાલક ડોલક આપણું થાય છે. બરાબર, સ્ટેબલ નથી. તો આવી અવસ્થામાં કોઈ આ બાજુ ઉભો હોય વૈકુંઠ સાઈડમાં, એ ત્યાંથી દોરડું ફેંકે અને તમને ક્યાંક દોરડું પકડી લો, હું આ બાજુ ઉભો છું, હું તમને ખેંચી લઈશ, ચિંતા નહીં કરો. આવા કોઈ સંત મહાત્મા જો આપણને મળે તો આપણે આ પુલ ઉપરથી નીકળીને ત્યાં જતા રહીએ. બાકી આ પુલ ઉપરથી એકલા જવું બહુ મુશ્કેલ છે. તમે મોરબીનો ઝૂલતો પુલનું નામ સાંભળ્યું હશે. હમણાં જ ઝૂલતો પુલ એ તૂટી ગયો અને કેટલા બધા લોકો છે એ ભગવતધામ ગયા. બરાબર, તમને ખ્યાલ હશે. તો એ પુલ ઉપર ક્યારેક ગયા હોય તો તમને ખબર પડે કે પુલ ઉપર એક છેડાથી બીજે છેડે જવું એ બધા માટે શક્ય નથી હોતું. કેટલાને તો એમાં બહુ ડર લાગે, કારણ કે આખું વાઇબ્રેટ થતું હોય, આખું હલે પુલ. બરાબર. તો ઘણા બધાને એમ ડર લાગે. તો એ પુલ પાર ક્યારે? તો કે બાજુમાં દોરડું તમે પકડી રાખો, અને તો પકડતા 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 ધીમે ધીમે જાવ તો જઈ શકે. બાકી દેટ ઇઝ કોઈ એમ કે ના હું મારી રીતના એકલા હાથે પાર કરું તો મોરબીનો પુલ આપણે પાર નથી કરી શકવાના, કે ખોટી વાત છે. મોરબીનો ઝૂલતો પુલ આપણે પાર ના કરી શકીએ, તો આ માનવ શરીર જે આપણને મળ્યું છે, આ ભૌતિક જગત આધ્યાત્મિક જગત વચ્ચેનો પુલ કેવી રીતના એકલા હાથે આપણે પાર કરીશું? નહીં. પ્રભુપાદ જેવા આચાર્ય આપણને મળશે, અને એ આચાર્ય જયારે દોરડું ફેંકશે વૈકુંઠમાંથી, કારણ કે ગોલોકમાંથી જે આવ્યા છે ગોલોકમાંથી દોરડું ફેંકી શકે. બાકી આપણા જેવા જ છે અહીંયા બદ્ધ જીવાત્માઓ છે, એ દોરડું ફેંકશે તો આપણી બાજુમાં જ ઉભા છે, દોરડું ફેંકશે એ પડશે ને આપણે પડશું. એનો કોઈ ફાયદો નથી એવા દોરડા પકડવાનો. એટલે દોરડું એનું પકડવું જે ગોલોક ધામમાંથી આવેલા હોય, જેની ભવિષ્યવાણી સ્વયં ચૈતન્ય મહાપ્રભુએ અને સ્વયં ભક્તિવિનોદ ઠાકુર મહારાજે આજથી 500 વર્ષ પહેલા કરી હતી, કે 500 વર્ષ પછી મારો સેનાપતિ આવશે, ભારત ભૂમિ ઉપર પ્રગટ થશે અને આખા વિશ્વમાં હરે કૃષ્ણ મહામંત્રનો આંદોલનનો પ્રચાર કરશે, હરે કૃષ્ણ આંદોલન. અને દરેક શેરીઓ ગલીઓમાં, આજે રશિયાના દરેક શહેરમાં ગુરુકુલ છે, ભારતના દરેક શહેરમાં ગુરુકુલ નથી. તમને જાણીને આશ્ચર્ય થશે કે ભારતમાં ગણ્યા ગાંઠી આંગળીના વેઢે ગણાય ને એટલા આપણા ગુરુકુલો છે. હજી માયાપુરમાં છે, વૃંદાવનમાં છે, બરોડાની આસપાસ એક જગ્યાએ છે, મુંબઈની આસપાસ. લગભગ બહુ ઝાઝા નથી કહેવાનો મતલબ, નાના મોટા ગણીએ તોય લગભગ 30, 40, 50 થી વધારે ઓલ ઓવર ઇન્ડિયામાં નથી. પણ રશિયામાં બધા જ સિટીમાં ગુરુકુળ છે ઇસ્કોનના. બરાબર. આ પ્રભુપાદનો પ્રચાર છે. તો એ વૈકુંઠમાંથી ગોલોકમાંથી જે આવેલા હોય એ દોરડું ફેંકે તો દોરડું પકડી અને જો સામેની સાઈડમાં જતા રહીએ એ બેટર ઓપ્શન છે. નહીતર આ પુલ, વરસાદ પડશે, પાછો તડકો પડશે, તમને ખબર છે, તમે કપડા બહાર સુકવ્યા હોય ગેલેરીમાં, એના ઉપર વરસાદ પડે તડકો પડે, વરસાદ પડે તડકો પડે, આવું થાય તો એ કપડું શું થઈ જાય? એ કપડું સડી જાય. કે ખોટી વાત છે? કપડું સડી જાય. પછી કપડું તમે લઈને અંદર આવો ને થોડું ખેંચો તો ફાટી જાય. એમ આ બ્રિજ એક વખત સડી જશે અને આપણે ત્યાંથી પડી અને નીચલી યોનિમાં જશું. બેટર ઓપ્શન એ છે કે દોરડું પકડી લઈએ. હરે કૃષ્ણ મહામંત્રનું દોરડું આપણને આપ્યું છે પ્રભુપાદે, પકડી લો. બીજા શ્લોકની અંદર ભગવાન એ જ સિક્વન્સમાં આગળ ચાલે છે અને આપણને સાચો રસ્તો બતાવે છે શું કરવાનું છે. અધસ્ય ઉર્વમ પ્રસુતા તસ્ય શાખા. આ વૃક્ષની શાખા ઉપર જાય છે, નીચે. તમે કબીરવડ ક્યારે ગયા છો? ગુજરાતમાં કબીરવડ છે, જોયું છે? કબીરવડ જોયું છે? કબીરવડમાં કેવું છે?
કે તમને એનું જે મેઇન જે એનું શું? થળ છે ને એ તમને ખબર ના પડે કયું છે કે ખોટી વાત છે. મેન એનું જે પ્રકાંડ જે છે, જે થળ તમે થળ જ કહેવાય ને, એ આપને ખબર ના પડે કયું છે. કારણ કે મેન થળ માંથી શાખા નીકળી, એમાંથી વળવાયુ થઈ, વળવાયુ નીચે ગઈ, એ રોપિત થઈ ગઈ, એ પાછું ત્યાં મૂળ બની ગયું, એમાંથી નવું બાજુમાંથી ઉગી અને એ ઉપર ગયું, અને આજુબાજુમાં એટલું બધું એ ગુથાઈ ગયું છે. એની વળવાયુ, એનો આ જે મૂળ, વળવાયુ એટલી જાડી બની ગઈ કે એ પોતે થળનું રૂપ ધારણ કરીને બેઠી છે આજે. તો આ ભૌતિક જગત એવું છે કે આપણું મૂળ ઉપરની સાઈડમાં છે, બ્રહ્માજી. બરાબર, બ્રહ્માજીથી આપણે મૂળ કૃષ્ણ, પણ આ જગતમાં બ્રહ્માજી. તમે આ વૃક્ષમાં જુઓ તો ઉપર બ્રહ્માજી છે, અને આ વૃક્ષ છે નીચેની બાજુએ વધી રહ્યું છે, જેમ ભગવાન આગળના શ્લોકમાં કીધું છે. તો આ શાખા નીચે જાય છે, ક્યારેક નીચલી યોની પ્રાપ્ત થાય છે, ક્યારેક સારા કર્મ કરીએ તો ઉપલી યોની પ્રાપ્ત થાય છે. ગઈકાલનો અધ્યાય આપણે જોયો એ પ્રમાણે. આવું શું કામ થાય છે ભાઈ, નીચલી યોની ઉપરની યોની? તો ભગવાન કે પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પડે. કોઈ સત્વ ગુણમાં માનવ સેવા જ કરતો રહીએ તો ઉપર જાય, કોઈ તમો ગુણમાં ઘોર તમો ગુણીઓ પાપ કર્મો કરે, જુગાર રમે, માંસાહાર કરે, જીવહત્યા કરે, તો નીચે જાય. મૂળ 3 જ વસ્તુ છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. આની અંદર આ લોકો કાર્ય કરતા હોય ભગવાન કે તો ઉપર નીચે જાય. અને જેમ ઇન્દ્રિય વિષયો વધારે ભોગવે એમ આ વૃક્ષ મોટું થતું જાય, ડાળખી વધતી જાય. પેલા આપણે બ્રહ્માજીથી આવ્યા, અલગ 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 યોની પ્રાપ્ત કરતા ગયા, તો આપણું આ જે જન્મ લેવાનું જે વૃક્ષ છે મોટું મોટું થતું ગયું. તો આજે તમે જો, આજે તમારું આની પહેલા કેટલા જન્મ થયા છે તમને મને ખબર નથી. આપણે ધારો કે ચાર્ટ બનાવવો હોય, આપણે તમને ખબર, ઓલો ઘણી જગ્યાએ વૃક્ષનો વેલો હોય, દોરેલો હોય, પેઢી, એમાં બધી પેઢી લખેલી હોય, નીચે દાદાનું નામ હોય, પછી ઉપર જાવ તો એમાંથી 3 બીજા ડાળીઓ નીકળે, ઈ જે દાદાના 4 દીકરા, શું કહેવાય એને? આંબો કહેવાય આંબો. પ્રભુજી. આંબો. આંબો. પછી દાદાના બીજા 2 દીકરા હોય, પછી બરી એમાં લખેલું હોય. એમ કરતા કરતા છેલ્લે પાંદડા આવે, બરાબર, ત્યાં છેલ્લી પેઢી વાળા જે નાના નાના બાળકો હોય એ બધા નામ હોય. તો તમે વિચાર કરો કે આપણો આમ ઓરિજિનલ આંબો બનાવવા જાય તો આપને ખબર નથી કે ભાઈ આ જિગ્નેશ કોશિયા પેલા કોણ હતો. બરાબર, મારે લખવું હોય તો મને ખબર નથી. બરાબર, એટલે આપણે ભૂલી ગયા છે આપણું ઓરિજિનલ મૂળ, અને આપણે આપણા ડાળીઓને સતત વધારતા રહીએ છીએ. મારે આ મજા કરવી છે, ઓલી મજા કરવી છે, તો મૂળ ક્યારેક નીચે પણ જાય છે, ક્યારેક ઉપર જાય છે. સકામ કર્મોથી આપણે સતત બંધાઈ જાય છે. તો રસ્તો શું છે? આપણને એમ થાય કે અહીંયા જ સેટ થઈ જવું. જો તમે જેને વાત કરો ને એ બધા એક જ ચર્ચા કરે, ના સેટ થઈ જવું છે. બરાબર, નાનું બાળક હોય તો કે ભાઈ દીકરો મારો થોડો મોટો થઈ જાય, સારી સ્કૂલમાં બેસાડવો છે, સરસ સેટ કરી દેવો છે, સારી સ્કૂલમાં બેસાડે. આ તે તો કે હવે બોર્ડની એક્ઝામ આવે છે, સરસ તૈયારી કરશે ને મારો દીકરો સરસ સેટ થઈ જશે, 11માં સાયન્સમાં એડમિશન મળી જશે. બરાબર, પછી 11મું 12મું સાયન્સ કરે તો કે હવે જો સારી મહેનત કરે, સારા પર્સન્ટેજ આવે ને મારો દીકરો સરસ સેટ થઈ જશે. પછી તો કે સાયન્સ કરીને ડોક્ટરમાં, એન્જિનિયરિંગમાં એડમિશન લીધું તો કે હવે બસ સરસ ભણી લે, ગ્રેજ્યુએશન કરી લે, સારી જોબ મળી જાય ને મારો દીકરો સરસ સેટ થઈ જશે. જોબ મળી ગઈ, આવી ગયો જોબ કરવા માટે બધું, તો કે હવે બસ એક છોકરીની કમી છે, લગ્ન થઈ જાય ને એટલે આપણે ગંગા નાયા. લગ્ન થઈ જાય મારો દીકરો સરસ સેટ થઈ જશે. બરાબર, દીકરાના લગ્ન કરાવે. પછી તો દીકરાને જ ખબર હોય કેટલો કે સેટ થતો હોય. એ તો તમારા બધાના અનુભવ, તમને બધાને ખબર જ છે કેવા સેટ આપણે થઈ જાય છે. પણ કહેવાનો મતલબ એ છે કે આખી જિંદગી સેટ થવું, સેટ થવું, સેટ થવું. આ જગતમાં ખરેખર કોઈ સેટ થવાનું નથી. કારણ કે આમાં સેટ શું કામ થઈ શકાય? કારણ કે આને અનિત્ય કીધું છે. અહીંયા કોઈ સેટ થઈ શકવાનું નથી. ધેટ ઇઝ ઇમ્પોસિબલ. બરાબર, કારણ કે આ જગત કેવું છે? દુઃખાલયમ અશાશ્વતમ. તો અહીંયા કોઈ સેટ થવાનું નથી. અમારે સેટ થઈ જવું, છેલ્લા શ્વાસ સુધી સેટ થવું છે. માણસો ભગવદ્ ગીતા વાંચતા નથી. મેં તમને ઓલી નારદજી વાળી કથા તમને કીધી હતી, બિઝનેસમેન અને નારદજી. ફરીથી યાદ દેવડાવું તો દાદાને સેટ જ થવું હતું છેલ્લે સુધી. હું સેટ થઈ જાઉં, હું સેટ થઈ જાઉં. સેટ થતા થતા છેલ્લે નાગ બનીને બેઠા છે તિજોરી ઉપર. હજી સેટ જ થવું છે ને બોલો. આપણા બધાની હાલત છેલ્લા આપણે નાગ જ બનવાના છે. આપણે ઘરની આજુબાજુ ફરતા આવીશું પછી બધા. બરાબર, સેટ થઈ જાવ, સેટ થઈ જાવ. ભગવાન કે તો શું કરવાનું? તો કે આ વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં નથી કરી શકાતી. મેં તમને હમણાં શું કીધું કે ભાઈ હું જીતેન્દ્રિય ગોપેશ દાસ, મને આ શરીર મળ્યું, પણ મારે મારો ખરેખર આંબો ગોતવો હોય કે ભાઈ આ શરીર પેલા મારું કયું શરીર, એની પેલા મારું કયું શરીર, એની પેલા મારું કયું શરીર, તો આની અનુભૂતિ આ જગતમાં થવાની નથી. એ શક્ય નથી. તમે એ ગોતી નથી શકવાના, અને એ સમજી નથી શકવાના કે આનો આદિ, આની મારી શરૂઆત કેવી રીતના થઈ હતી. હું જીતેન્દ્રિય ગોપેશ દાસ જગતમાં આવ્યો તો ખરી,
પણ મારો આ કેટલામો જન્મ છે? બરાબર, એક્ઝેક્ટલી કઈ મારી એવી ભૂલના કારણે હું વૈકુંઠમાં હોવા છતાં હું અહીંયા આવ્યો છું, હેરાન થવા માટે, દુઃખી થવા માટે? તો મને આદિ ક્યાં છે ખબર નહીં પડે, મારો અંત ક્યાં છે હું પ્રયત્ન કરું છું, પણ ખરેખર મને ખબર નથી કે મારો અંત ક્યાં છે અને આનો આધાર ક્યાં છે, કઈ ખબર નથી. પરંતુ મનુષ્ય શું કરવાનું? હવે આનો ખબર ના હોય તો કાંઈ નહીં, પણ રસ્તો એક જ છે. શું? તો કે સુદ્રઢ મૂળ વાળું જે વૃક્ષ છે ને, એના વિરક્તિના શસ્ત્ર વડે અને મૂળના થળિયાથી કાપી નાખો. મૂળ અહીંયા આવ્યા, બરાબર, આવવાના કારણને કાપી નાખો. તો કારણ તો ભગવાને આપણને કીધું ભગવદ્ ગીતામાં, બરાબર. કારણ શું હતું? તો કે જીવની ભોગ કરવાની ઈચ્છા, એટલે આ જગતમાં એન્ટ્રી. આ એક જ વસ્તુ મુખ્ય કારણ લઈને આપણે આવ્યા, અને એટલા માટે જ ભગવાને આપણને ભૂલવાડી દીધા. એક પછી એક જન્મ મળે. તમને હેમંત પ્રભુએ આપને પ્રશ્ન પૂછ્યો તો, પ્રભુજી આ ભગવાન બધું ભૂલવાડી દે છે, બધું યાદ રખાવે કેટલું સારું, તો આપણે ભગવત ધામ જવામાં સરળતા પડે ને. તો ત્યારે મેં તમને જવાબ આપ્યો તો, ભગવત ધામ જવા માટે આવ્યા જ નથી, આ જગતમાં આવ્યા જ નથી આપણે ભગવત ધામ જવા માટે. તો તમને શું કામ ભગવાન યાદ અપાવે? તમારી આંશિક સ્વતંત્રતામાં ભગવાન દખલગીરી કરતા નથી. આપણે આવ્યા છીએ ભગવાન બનવાની કામના સાથે, ભોગ ભોગવવાની કામના સાથે, પણ એ શક્ય બનવાનું નથી એવું ભગવાન આપણને સમજાવીને મોકલ્યા. ના સમજ્યા તો ભગવાન પાછળ આવ્યા, કૃષ્ણ રામચંદ્રજી અલગ અલગ સ્વરૂપો સાથે, અને રામાયણ આપી આપણને, વેદો ઉપનિષદો ભગવદ્ ગીતા આપી, અને ત્યાં ફરીથી આપણા માટે લખીને પણ ગયા કે તમને અહીંયા મારા વગર આનંદ નહીં આવે, કારણ કે શક્તિનો સ્ત્રોત હું છું, તમે મારા અંશ છો અને હું તમારો અંશી છું, આપણે સાથે રહીશું તો ખૂબ આનંદ આવશે. બરાબર, આ આપણે કહીને આપણને ગયા છે. તો આપણે આ જે મૂળ ઓરિજિનલ જે કે ભોગ ભોગવવાની કામના વાળું મૂળ છે ને, એના વિરક્તિના શસ્ત્રથી કાપી નાખવાનું. વિરક્તિ એટલે શું? જો કોઈ પણ કથા તમે લોકો સાંભળો, ભગવદ્ ગીતા સાંભળો, ભાગવતમ સાંભળો, જો આજે તો ઘણી બધી જગ્યાએ ભાગવતમ કથાઓ ચાલતી હોય છે, લોકો જાતા પણ હોય છે, કેટલાય બધા નંદ ભયો, બરાબર, નંદ ઘેરા નંદ ભયો થાય ને બધા મસ્ત થોડીક વાર દાંડિયા રાસ રમી લે, પછી પ્રસાદ લઈને ઘર ભેગા હતા એવા ને એવા. બરાબર, આજ સુધી તમે જોયું કે 7 દિવસની કથા કે સાંભળી હોય કોઈના જીવનમાં આમૂલ ચૂલ પરિવર્તન આવી ગયું હોય? જોયું કોઈને? 7 દિવસ કોઈ કથા સાંભળી અને એના જીવનમાં એવું પરિવર્તન આવી ગયું કે એના વ્યસનો છૂટી ગયા, પાન, માવા, બીડી, તમાકુ, દારૂ છૂટી ગયું, એનો ક્રોધ છૂટી ગયો, એની કામ વાસનાઓ કંટ્રોલમાં આવી, છૂટી ગઈ ધીમે ધીમે, એનો વ્યવહાર એકદમ સારો થઈ ગયો, બરાબર, એનું જીવન એકદમ સાદું થઈ ગયું. આવું જોયું આપણે? નથી જોયું, જોતા નથી. હરે કૃષ્ણ પ્રભુ, આપણે હરે હું છું. કૃષ્ણ. હે શું? હું છું. નહીં, કથા એ અવિંદો તમે વ્યસન છૂટી ગયા. નહીં, એ તમે જે કથાની વાત કરો એ કથાની હું વાત નથી કરતો, એટલા માટે હું અહીંયા વાત હરે કરું છું કૃષ્ણ. કે જે પૈસા લઈને જે કથા કરી રહ્યા છે. તમે જેની વાત કરો છો એ ભગવાનના શુદ્ધ ભક્તના મોઢે સાંભળેલી કથાની વાત કરો છો. એમાં તો પરિવર્તન આવવાનું છે, એમાં કોઈ શંકા નથી, કારણ કે ગુરુ શિષ્ય પરંપરામાં રહેલા એક ભગવાનના ભક્તના મુખેથી તમે કથા સાંભળીને આવ્યા છો. એ કથાની વાત નથી. આ હું કથાની એ વાત કરી રહ્યો છું કે જ્યાં 25 લાખ 50 લાખ જેવી મસ્ત મોટી ફી લેવામાં આવે છે, બરાબર. એક કથા સાંભળીને કોઈના જીવનમાં પરિવર્તન નથી આવતું. ઠીક છે, થોડી ઘણી સુકૃતિઓ અર્જિત થાય, ભગવાનના નામ કાનમાં પડે એટલું. તો જે કથા સાંભળવાથી જીવનમાં વિરક્તિ ના આવે ને, તો સમજવું કે કથા કરનાર, બરાબર, એ પાત્ર એ યોગ્ય નથી. આપવા વાળો વ્યક્તિ છે એના પાત્ર નથી, વ્યાસાસન ઉપર બેસવાને પાત્ર નથી, કે એના મુખેથી કથા સાંભળ્યા પછી તમારા જીવનમાં વિરક્તિનું બીજ રોપાવવું જોઈએ. તો તમારે સાંભળવું, કાં તો એનામ પાત્રતા નથી, કાં તમારામાં બિલકુલ પાત્રતા નથી. બે વસ્તુ છે. કાં એ આપવા વાળામાં પાત્ર, આપણે દેશી ભાષામાં કઈ કુવામાં હોય તો અવેડામાં આવે, બરાબર. એટલે એ જે કથા કરનાર હોય એનો કુવો એટલે એની પરંપરા ગુરુ મહારાજ, બરાબર. એની પરંપરામાં ક્યાંક હોય તો એના અવેડામાં આવે ને તો તમારી પાસે ડબલામાં થોડું ઘણું આવે. પણ હવે એના ગુરુ મહારાજમાં જ કઈ ન હોય, પરંપરામાં જ ના હોય, તો એના કુવામાં ન હોય તો અવેડામાં હોય, તો તમારા ડબલામાં કઈ આવવાનું નથી. છેલ્લે તો હતા એ નહીં, એ કથા સાંભળીને પાછા બહાર નીકળીને તમાકુ ચોરવાના છો, આ રીતના કરીને એમાં કોઈ ફેર પડવાનું નથી, બરાબર. તો કથા સાંભળીને વિરક્તિ આવવી જોઈએ, ભગવાન આ કહે છે. અને આ વિરક્તિના શસ્ત્ર વડે નિશ્ચયપૂર્વક મૂળ કાપી નાખો, અહીંયા આવવાનું કારણ કાપી નાખો. પછી એવા સ્થાનની શોધ કરો. ક્યાં સ્થાનની? જ્યાં ગયા પછી પાછું આવવાનું ના રહે એવી જગ્યા કઈ. આમ તો આગળ 8મા અધ્યાયમાં તમને લોકોને ભગવાને કીધું છે, જયારે 8મા અધ્યાયમાં મિની પ્રલય મહાપ્રલય ની વાત થતી હતી ને,
તો અર્જુનને ચિંતા થઈ કે ભગવાન તો ઉપરના લોકમાં તો આ વાંધો નહીં હોય ને, સ્વર્ગમાં હું જતો રહું તો ભગવાને ત્યાં કીધું કે આ બ્રહ્મ ભુવાન લોકાન પુનરાવર્તિનો અર્જુન, હે અર્જુન, બ્રહ્માજી થી લઈ સ્વર્ગ થી લઈ બધા જ લોકોમાં આ માથાકૂટ છે. તો ભગવાન તો એવી કોઈક જગ્યા તો બતાવો કે જ્યાં ગયા પછી આ માથાકૂટ ના રહે, ફરીથી જન્મ મૃત્યુ જરા વ્યાધિ. તો ત્યાં ભગવાને કીધું હતું એ જગ્યાનું નામ શું? બોલો બોલો. ગોલોક વૃંદાવન ધામ. ગોલોક વૃંદાવન ધામ. બરાબર. યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. 8મા અધ્યાયમાં ભગવાને કીધું હતું કે અર્જુન, યમ પ્રાપ્ય, જેને પ્રાપ્ત કર્યા પછી ન નિવર્તન્તે, જે ક્યારે પાછો આવતો નથી, ફરીથી જન્મ મૃત્યુમાં ફસાતો નથી, તદ્ધામમ પરમમ મમ. એ ધામ મારું છે, બીજા કોઈનું નહીં. તો આ સ્થાનની શોધ કરો. અચ્છા, ત્યાં જઈને શું કરવાનું? પછી મજા મજા ભક્તિ કરીને ગોલોક ધામ મળી ગયો, પછી ત્યાં જઈને શું કરો? પાછું ભગવાનની સામે બાયું ચડાવવાની? ત્યાં જઈને કરવાનું શું છે? એટલે ભગવાન અહીં કે છે કે આ પૂર્ણ પુરુષોત્તમનું શરણ લેવાનું છે. ત્યાં જઈને ભગવાનની સેવા કરવાની છે, જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે. 10.8 અહમ સર્વસ્ય પ્રભવો, બધું મારામાંથી ઉત્પન્ન થાય છે. આવા ભગવાન કૃષ્ણના ધામમાં જઈ અને ભગવાનનું શરણ લેવાનું છે. ઓકે, તો આપણને એમ થાય કે બહુ મજા છે, આધ્યાત્મિક જગતમાં કઈ જવાની જરૂર નહીં, ભૌતિક જગતમાં બહુ મજા છે, પ્રભુજી તો કીધા રાખે. બરાબર. પણ હું તમને કહું છું ને, બહુ મજા છે. બરાબર. ભગવાન કે દુખાલય એમ છે, આપણે એમ કે ના ભગવાન મજા આવે. તમે એકવાર આવો તો ખરી, આપણે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો મૂવી જોવા હું તમને લઈ જાઉં. હવે તો ઉનાળો આવી ગયો, પ્રભુ હું તમને ચાલો ક્યાં લઈ જાઉં? વોટર પાર્કમાં લઈ જાઉં. ઉનાળામાં જો કેવો ટ્રાફિક થતો હોય વોટર પાર્કમાં અત્યારે. પ્રભુ બહુ મજા આવે, તમે આવો તો ખરી. આપણે સ્વિટ્ઝરલેન્ડ જાય, ફ્રાન્સ જાય, પેરિસ જાય. ઓછા પૈસા હોય તો પ્રભુ આબુ લઈ જાય ગુજરાતમાં. તમે આવો તો ખરી, બહુ મજા આવશે. ભગવાન કે મેં બનાવ્યું છે દીકરા, અને આ દુખાલયમ છે. આ જગત છે દુખાલયમ છે. બરાબર. એટલે બંનેની તુલના સામે આપી છે કે ભૌતિક જગત છે, વાસ્તવિક તો છે કારણ કે ભગવાને બનાવ્યું છે. એવું નથી ખોટું છે, વાસ્તવિક છે, પણ કેવું છે? અસ્થાયી. કઈ ને કઈ ચાલુ જ છે. દુષ્કાળ પડે છે, સુનામી આવે છે, ભૂકંપ આવે છે. કઈ ન હોય તો કોરોનાની પહેલી સ્ટ્રેન્થ, બીજી સ્ટ્રેન્થ, ત્રીજી સ્ટ્રેન્થ, ચોથી સ્ટ્રેન્થ. અલગ અલગ કોરોના દર વખતે નવા આવ્યા જ રાખે છે. બરાબર. એ ન હોય તો સ્વાઇન ફ્લુ આવી જાય છે. કઈ નહીં, એ માટે બર્ડ ફ્લુ આવી જાય છે. કઈ ને કઈ અસ્થાયી. પણ આધ્યાત્મિક જગત કાયમી છે, ત્યાં કોઈ માથાકૂટ નથી. આધ્યાત્મિક જગતમાં ભગવાન સાથેનો આપણો સાચો પ્રેમ છે, પણ આ જગતમાં જે પ્રેમ છે એ અલ્ટિમેટલી વાસના છે, વિકૃત છે. હું તને ભોગવું ને તું મને ભોગવ, એને પ્રેમનું નામ આપણે આ જગતમાં આપ્યું છે. આમ જોવા જાવ ને બહુ ડિટેલમાં, સંબંધના ડિટેલમાં, આ જગતમાં કૃષ્ણ સાથેનો જે પ્રેમ છે એને થોડુંક તમે કઈક સરખાવી શકો આ જગતમાં, થોડુંક નજીકનું. 100% નહીં, થોડુંક નજીકનું. જેમ આખો અગાધ સમુદ્ર હોય અને એનું એક ટીપું, એ બરાબર જો સરખાવવું હોય તો નાનું બાળક અને માનો જે પ્રેમ છે ને, એ મોટું થઈ ગયા પછી એમાંય ઘણી વખત બરાબર દુષ્ટિ આવતી હોય છે. પણ નાનું જે બાળક હોય, ડબુડિયું, અને એનો માં સાથેનો જે પ્રેમ હોય ને, બરાબર, એ રેપ્લિકા છે આપણો ને કૃષ્ણ સાથેનો પ્રેમ. મોટું થઈ ગયા પછી તો એમાંય ઘણી વાર થોડા મનભેદ ચાલતા હોય. એટલે એ આ એક જ પ્રેમ એવો છે આ જગતમાં કે જે કૃષ્ણને થોડુંક રિપ્રેઝન્ટ કરી શકે. બાકી આ જગતમાં માત્ર વાસના સિવાય કઈ નથી. હું તને ભોગવું, તું મને ભોગવ, આના સિવાય કોઈ વસ્તુ નથી. તું મારી ઈચ્છા પૂરી કરી શકે, બરાબર, હું કહું એમ કરે તો તું મારો મિત્ર છે. અને જો મને મજા આવે એમ તું નહીં કરે, મારી ઈચ્છા પૂરી નહીં કરે તો તું મારો દુશ્મન છે. આ વ્યાખ્યા છે આ જગતમાં મિત્ર અને દુશ્મન. આનાથી વિશેષ કઈ તમે જો, તમે જેને હેટ કરતા હોય ને, તમે જેને ના માનતા હોય, તમને જે વ્યક્તિની નિંદા ટીકા કરતા હોય ને, થોડુંક અંદર વિચારજો કે શું કામ તમે નિંદા ટીકા કરો છો, શું કામ તમે એના પ્રત્યે? તો કે તમારી અમુક ઈચ્છાઓ એના દ્વારા સંતોષાણી નથી. કે તમે જ્ઞાન, તમને માન નથી આપ્યું, તમને આગળ નથી કર્યા, તમને પૂછ્યું નથી, બરાબર, કઈ ને કઈ આવું કઈક છે. તમે પૈસા માંગ્યા છે ને તમને આપ્યા નથી ઉછીના, એટલે તમે એની સાથે સંબંધ બગાડી રહ્યા છો. બરાબર. એટલે આ વ્યાખ્યા છે આ જગતની, સંબંધની. તો સાચું સુખ ભગવાનના ધામમાં છે, શાસ્ત્રમાં લખ્યું છે. પણ અહીંયા જે સુખ છે એ કેવા છે? કામ ચલાવ. આપણને એમ થાય કઈ સુખ છે. તમે જો અહીંયા સુખની વ્યાખ્યા કેવી છે? કોઈ વ્યક્તિ એમ કે ભાઈ ગુલાબ જાંબુ ભાવે છે, ગુલાબ જાંબુ આપણે ખવડાવીએ, પેલું ગુલાબ જાંબુ ખવડાવીએ, હા બહુ મજા આવે, ફેવરિટ આઈટમ. પછી બીજું ખવડાવીએ તો કે હા બરાબર, મજા આવી. પછી ત્રીજું, ચોથું ખવડાવો તો કે હવે બસ બહુ થઈ ગયું, કારણ કે મીઠું છે, મોઢું ભાંગી જાય. નહીં,
તમને તો ભાવે છે ને, તમારું ફેવરિટ છે, તમને આમાં આનંદ આવવો જોઈએ. 6ઠું, 7મું, 8મું. 8મું ખવડાવો તો હવે નહીં, હવે ઉલટી થઈ જશે, હવે તો બધું નીકળી જશે, પૂરું થઈ જાય. અચ્છા, પેલા ગુલાબજાંબુમાં જે આનંદ હતો એ 10મા ગુલાબજાંબુમાં કેમ આનંદ નથી આવતો? વ્યક્તિ સેમ છે, વસ્તુ સેમ છે, બધું સેમ છે, કેમ આનંદ નથી? કારણ કે આ જગતમાં આનંદ છે ટેમ્પરરી છે. હવે આ ગુલાબજાંબુનું ઉદાહરણ આપ્યું છે, આની સાથે તમે જગતના બધા વિષયોને લઈ શકો, ઇન્દ્રિય ભોગના દરેક વિષયને લઈ શકો આની સાથે. પછી એમાં સૌથી ઉપરનો વિષય સ્ત્રી હોય તો ભલે, પછી આજે મહત્વનો વિષય મોબાઈલ હોય તોય ભલે, ગેજેટ હોય તો ભલે, કાર હોય તો ભલે, ગાડી હોય તો ભલે, બંગલા હોય તો ભલે, બધું આ ગુલાબજાંબુ જેવું છે, ટેમ્પરરી સુખ તમને આપે છે. બરાબર. આગળ સાચા સંબંધો ભગવાન સાથેના આપણા છે. કેવા? કૃષ્ણ સાથેના સંબંધ આપણા કેવા છે? ઉપનિષદ સમજાવે છે. ઉપનિષદમાં વેદવ્યાસજી લખે છે કે આપણે બધા તો પાપી, ભગવાનથી વિમુખ થઈને આ જગતમાં આવ્યા ભોગ ભોગવવાની કામના સાથે, અને કૃષ્ણ કેટલા દયાળુ છે કે એક તો આપણને લેવા માટે એક આ ગંદકી કહેવાય. એકચ્યુઅલી ભૌતિક જગત છે ને, એ આખા બ્રહ્માંડની સાથે કમ્પેરિઝન કરો તો એના જેવી વસ્તુ છે કે સરસ મજાનું ચોખ્ખું ગામ હોય અને ગામના છેડે એક ઉકેડો હોય, બરાબર, જ્યાં આખા ગામનો કચરો ત્યાં ભેગો કરવામાં આવે એવી એક જગ્યા હોય, બરાબર. એની સાથે તમે કમ્પેરિઝન કરો કે આખું જે બ્રહ્માંડ છે, ચોખ્ખું બ્રહ્માંડ છે, અને ગામનો જે ઉકેળો છે ને, એટલે આ ભૌતિક જગત છે, બ્રહ્માંડ છે. આવી જગ્યાએ ભગવાન છે એ આપણા માટે અવતરિત થાય છે. આપણને દુઃખ થવું જોઈએ ને, કૃષ્ણને આપણા માટે અહીંયા રામ તરીકે આવવું પડ્યું, કૃષ્ણ તરીકે આવવું પડે છે, અલગ અલગ અવતારો તરીકે એને આવવું પડે. પછી ગોલોકધામમાં એના નિત્ય પાર્ષદો હોય, લલિતા દેવી, વિશાખા દેવી, બરાબર, એના મંજરીઓ હોય, એ પોતે રૂપ ગોસ્વામી બનીને આવે, સનાતન ગોસ્વામી બનીને આવે, જીવ ગોસ્વામી બનીને આવે. આ બધા ગોસ્વામીઓ એ કોઈ સામાન્ય નથી. શ્રીમતી રાધા રાણી જે છે, એમના જે સખીઓ છે, એમની જે મંજરીઓ છે, એનો વિસ્તારિત સ્વરૂપ છે, એટલે રૂપ ગોસ્વામી. બધા ઓલરેડી વૈકુંઠમાં છે, બરાબર, પણ તમને ને મને લેવા માટે એ લોકો આ ભૌતિક જગતમાં આવે છે. તો આમ જોઈએ તો આપણા માટે દુઃખની વાત કહેવાય ને, કે આપણે લોકો ભગવદ ગીતા વાંચતા નથી, માનતા નથી, એટલે આ લોકોને આપણા માટે ઉપર વૈકુંઠથી અહીં આવવું પડે, સ્વયં ભગવાનને અહીં આવવું પડે છે. તો આ ભગવાનનો આપણા સાથેનો સંબંધ છે. અરે આ તો એ વાત થઈ ગઈ, પણ હું એમ કહું કે તમે ને હું, ધારો કે પાપ કર્મ કરીને કૂતરો બની જાય, ડુક્કર બની જાય, તો ડુક્કરના હૃદયમાં પણ કૃષ્ણ ત્યાં સાથે સાથે જાય છે, પરમાત્મા બનીને ગાઈડ કરવા માટે જાય છે ને. કારણ કે કર્મ પૂરા થાય એના સાક્ષી માટે પણ કૃષ્ણ ત્યાં જાય છે. ઓકે, આ સંબંધ આ જગતમાં કેવા સંબંધ છે? ગમે એટલો પ્રેમાળ પુત્ર હોય, પ્રેમાળ પત્ની હોય, પ્રેમાળ પિતા હોય, બરાબર, તમને ડગલે ને પગલે સાથ આપનારી પત્ની હોય, મિત્ર હોય અને દીકરો હોય, જેવો તમારા શરીરમાંથી આ ચેતન તત્વ નીકળી ગયું ને, બરાબર, એટલે કાઢો થઈ જશે. તમે લોકો ક્યારેક ગયા હોય કોઈની સ્મશાન યાત્રામાં, તો આ તમને અનુભવ થયો હશે. અમને તો, મને ઘણી વખત અનુભવ થયો છે, બરાબર. પેલા તો તમારું જેવું આ ચેતન તત્વ નીકળે ને, એટલે તમારું નામ નીકળી જાય. ખબર તમને? કૂપનમાંથી તો પછી નીકળે, તમારા કૂપનમાંથી તો પછી જ નીકળે, પણ તમારું ઓન ધ સ્પોટ ત્યાં નામ નીકળી જાય. બહાર જે ઉભા હોય ને, એ એમ નો કે અંદર આ જે તે ફલાણા નામના વ્યક્તિ સૂતા છે, એ એમ કે બરાબર બોડીને કાઢી ગયા કે નહીં, બરાબર, તો એમ કે નનામી, નામ વગરની નનામી, બરાબર, હાલો નનામી કાઢી લે. ડેડ બોડી ક્યાં? હે, લાશ કાઢો, લાશ એમ કે. હા, એ થોડોક ઓલો અઘરો વર્ડ છે, એટલે કોમનલી નથી વપરાતો, પણ ડેડ બોડી, હજી બોડી અંદર છે, બરાબર. તો નામ પેલા નીકળી જાય તમારું. હવે ગમે એટલું કદાચ તમારા રૂપિયા પૈસા ધન સંપત્તિ હોય ને, તો કોરોનામાં આપણે જોઈ લીધું કે રૂપિયા તમારા તિજોરીમાં જ પડ્યા રહ્યા છે, તમને અલ્ટિમેટલી તમને જીવનદાન આપી નથી શકતા. ગમે એવી પ્રેમાળ પત્ની હોય ને, એ તમારા ઉમરા સુધી, ઉમરો એટલે ઘરની બહાર જે મેઇન ભાગ આવે, ઉમરો. સ્મશાન યાત્રામાં સ્ત્રીઓ જનરલી આવતી નથી, તો તમારી પ્રેમાળ પત્ની હોય ને, તો તમારો સાથ ઉમરા સુધી આપી શકવાની છે. પછી તો 4 જણા ઉપાડીને લઈ જવાના છે. રામ નામ સત્ય હે, રામ નામ સત્ય હે કરતા ઓલા ભાઈ હુતામાં બરાબર હાલક ડોલક થતા હોય, રામ નામ સત્ય હે, રામ નામ એમ કેતા હોય, મેં આખી જિંદગી નથી લીધું, તમે લઈ લેજો, મેં આખી જિંદગી નથી લીધું, તમે લઈ લેજો. આપણને એમ થાય રામ નામ સત્ય હે આના માટે છે, આ ભાઈ જેને લઈ જાય છે એના માટે. એ ભાઈ કે છે ના, મારા માટે નથી, તમે લઈ લેજો, મેં ભૂલ કરી છે, તમે લઈ લેજો, તમે લઈ લેજો, ના તારા માટે છે, બરાબર. રામ નામ સત્ય ખબર તો છે, પણ લેવું તો નથી, ઘરે આવીને તો હતા એ નહીં, બરાબર. તો ગમે એવો પ્રેમાળ પત્ની ઉમરા સુધી, ગમે એવો પ્રેમાળ દીકરો છે ને, એ સ્મશાનના ખાટલા સુધી, એ ભેગા હોવા નથી આવવાના કોઈ.
ખાટલામાં હુડાવી દીધા, બધાય ભાગી જાય. જેવું પ્રગટાવશે ને આજુબાજુ બધા ભાગી જાય. અડધા માવા ચોરતા હશે, અડધા મોબાઈલમાં રીલ્સ જોતા હશે, અડધા બરે ચકેડું કરીને પોતાની ધંધામાં કેમ છે આ બધી ચર્ચાઓ હાલ. તમે ત્યાં આપણે ત્યાં હળગતા હોય અને ત્યાં ધંધાની ચર્ચા હાલતી હશે, કોરોનાની શેર બજારની ચર્ચા હાલતી હશે, ત્યાં આઈપીએલ હાલતો હોય તો આઈપીએલ ખોલીને બેઠા હોય. મેં જોયું છે આવું. માણસોને એટલી વખત પૂરતો હવે વૈરાગ્ય, પેલા તો શું સ્મશાન વૈરાગ્ય આવતું પેલા લોકોને, કે એટલે સ્મશાનમાં જાય ને તો સ્મશાન પૂરતું વૈરાગ્ય આવે. મીઠી મીઠી વાતો કરે કે હા ભાઈ છેલ્લે અંતે તો અહીંયા જ આવવાનું છે, ગમે એટલું ભેગું કરી લ્યો, કાંઈ ભેગું નથી આવતું. જો ફલાણા ભાઈ આખી જિંદગી આટલું કર્યું, જો કાંઈ ભેગું લઈ ગયા, કાંઈ ભેગું નથી આવવાનું, છેલ્લે અંતે તો રામનું નામ આવવાનું છે. આવી પેલા વાતો થતી અને લોકો કીર્તન કરતા. સ્મશાનમાં જઈને પ્રાર્થના ખંડ બધી જગ્યાએ છે, પ્રાર્થના ખંડમાં કોઈ જાતું નથી. અમારો અનુભવ છે, બહુ ગણ્યા ગાંઠિયા લોકો પ્રાર્થના ખંડ અને જાય ને તોય 15-20 મિનિટમાં નીકળી જાય. પછી તો બધા મેં કીધું એ જ કરતા હોય બેઠા બેઠા. તો હવે તો સ્મશાન વૈરાગ્ય લોકો નથી આવતું. પેલા તો એ તો આવતું હતું, હવે એ નહીં. આ આપણા આજના સંબંધો છે આ જગતમાં. ખરેખર ઓળખવા હોય ને સગાવાલાને, સ્મશાનમાં જવાનું એટલે ખબર પડે કે આપણા સગાવાલા, આપણા જે વ્યક્તિ જતા રહ્યા એની પાછળની શું ચર્ચાઓ. બધાને એક જ વસ્તુની ઉતાવળ હોય છે, જેવા મરે ને એટલે પેલા તો આને જલ્દી કાઢો, કાઢીને ઘરે પહોંચે ને એટલે વિધિ જલ્દી પતાવો. 12મું 13માનું તો બધાને ઉતાવળ એવું, ત્રીજું થઈ જાય ને તો જલ્દી 5મું નથી કરવાનું. કાં તો કે કામ ધંધો બંધ ના રહેવો જોઈએ ને, બરાબર. બધાને આ ઉતાવળ છે. કોઈને કાંઈ રસ નથી કે તમે તમારા જીવનના 50 વર્ષ આપી દીધા, 100 વર્ષ આપી દીધા, કોઈ મતલબ નથી. અને તમે એ સંબંધો સાચવવા માટે ભગવાનને પડતા મૂકીને બધી જગ્યાએ દોડતા હોય છો આખી જિંદગી. કે ખોટી વાત છે? બરાબર ને? એ જ સંબંધો સાચવવા માટે આપણે આપણું લોહી રેડી દેતા હોઈએ છીએ, બરાબર. પણ નહીં, કામ ચલાવ સંબંધો છે. આ જગતમાં માત્ર ઉદાસી છે, ભગવાનના ધામમાં કોઈ ઉદાસી નથી, બરાબર. અહીંયા ઉદાસી છે, સતત શેર માર્કેટ ગબડે છે, હેલ્થ બગડી જાય છે, કોરોના આવે છે, લોકોને એમ થાય કે રિટાયરમેન્ટ લઈ લેશું ને પછી આનંદ, બસ મજા કરીશું. પણ જેવું રિટાયરમેન્ટ આવે ને ત્યાં ડાયાબિટીસ આવી ગયું હોય તો ગુલાબજાંબુ બંધ થઈ જાય, બીપી આવી ગયું હોય તો બસ સોલ્ટ વાળી વસ્તુ બંધ થઈ જાય, હોટલમાં જમવાનું બંધ, ચીઝ બર્ગર બંધ. બરાબર. ઘણાને એમ થાય, મારી પાસે એક એક્ઝામ્પલ છે, હું ભણતો હતો ને તો અમારી સાથે એક ટીચરના સન મારી સાથે હતો. તો જનરલી ગીર બાજુનું ફેમિલી, એટલે નાના એવા કહેવાય કે આર્થિક પરિસ્થિતિમાંથી ઊભું થયેલું ફેમિલી. પેલા તો ગામડામાં મકાન લીધું, જમીન લીધી, શિક્ષકની નોકરી. પેલા તો તમને ખબર છે પગાર કેવા હતા, એમાંથી પણ કહેવાય કે બધું ભેગું કરીને બધું ભેગું કર્યું હતું. ગામડામાં મકાન લીધું, પછી હું જ્યાં ભણતો તો સિટીમાં મોટો સરસ ફ્લેટ લીધો, બધું ગાડી લીધી, બધું. છોકરો મોટો થયો અને એમના પપ્પાને એવું થયું કે હવે રિટાયરમેન્ટ થોડોક ટાઈમમાં હું રિટાયર થઈ જઈશ ને પછી વાંધો નહીં, હું સિટીમાં આરામથી રહીશ ને સુખેથી જિંદગી જીવીશ, આખી જિંદગી જે મેં મહેનત કરી એનું ફળ ભોગવીશ. છોકરો મોટો થયો, 12 સાયન્સ કરાવ્યું, એન્જિનિયરિંગ કર્યું, એન્જિનિયરિંગ કરીને અમદાવાદ એને ભણવા જે ફર્ધર સ્ટડી માટે મોકલ્યું. હવે એવું કંઈક થયું વોટ એવર કે 3-4 મહિનામાં મોબાઈલ ગેમના રવાડે ચડવાના કારણે એટલું બધું દેણું થયું, લગભગ 3.5 કરોડની આસપાસ. તો ગામડાની જમીન, ગામડાનું મકાન, સિટીનો ફ્લેટ, સિટીમાં અલગ અલગ જે જમીનોનું ઇન્વેસ્ટમેન્ટ, કાર, બધું એક જ ઝટકે એક જ દિવસમાં વેચવું પડ્યું અને ફરીથી ગામડે જઈને કોકની જગ્યામાં ભાડે રહેવાનું થયું, બરાબર. આવી પરિસ્થિતિની હાલત, કારણ કે હવે તો રિટાયર્ડ થઈ ગયા, પેન્શન ઉપર આધાર હતો. આપણને એમ થાય રિટાયરમેન્ટ પછી આનંદ છે, બરાબર. આવા કેટલા બધા ઉદાહરણ તમારી આજુબાજુ તમે જોતા હશો, બરાબર. આ જગતમાં માત્ર ઉદાસી છે. 4 વાસ્તવિક સમસ્યા ભગવત ધામમાં ગેરહાજર છે, કારણ કે ભગવાને સ્વયં કીધું છે આગળ 8મા અધ્યાયમાં કે અર્જુન ત્યાં માથાકૂટ નથી, યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. પણ અહીંયા છે જન્મ મૃત્યુ જરા વ્યાધિ, બ્રહ્માજી થી લઈને નીચલા દરેક લોકની અંદર આ છે. તો તમે ઓળખો તમારું સાચું એસોસિએશન શું છે, સાચો સંબંધ કોની પાછળ છે. આપણે આપણા સંબંધીઓના લગ્ન પ્રસંગમાં કે કોઈ પણ જગ્યાએ આપણે ધારો કે ના જાય તો આપણને એમ થાય કે ખોટું લાગી જશે, તો થાય ને આવું, બરાબર. એની સાથે મારો આટલા વર્ષોનો સંબંધ છે એને ખોટું લાગે. અરે તમારી સાથે અનંત જન્મોથી કૃષ્ણનો સંબંધ છે, એને ખોટું લાગી જશે એવું ક્યારે તમે વિચારશો, બરાબર ને? જેને તમને હવા આપી, પાણી આપી, ખાવાનું આપ્યું, શરીર આપ્યું, બરાબર, તમને ઇન્દ્રિયો આપી, આંખ, નાક, કાન, જીભ, ત્વચા આપી, તમને તમારો પરિવાર પણ એને આપ્યો તમારી ઈચ્છા પ્રમાણે, બરાબર, કૃષ્ણએ. અને ફરીથી ધામમાં લઈ જવા માટે ભગવદ્ ગીતા પણ આપી. તમે કોઈ દી વિચાર્યું કે મારા કૃષ્ણને ખોટું લાગી જશે તો? આ નથી આપણે વિચારતા.
આપણા સંબંધીને ખોટું લાગી જાય આનું આપણે રોજ વિચારીએ છીએ. તો સાચો સંબંધ ઓળખો અને ઓરિજિનલ આપણું એસોસિએશન, તમે સામે જે પિક્ચર જોવો છો ભગવાનના શુદ્ધ ભક્તો દ્વારા દોરાયેલા પિક્ચર છે. પ્રભુપાદ બાજુમાં બેસીને પિક્ચર દોરાવેલા છે. પ્રભુપાદ પોતે વૈકુંઠમાંથી આવેલા હતા તો એને ખબર હતી. બરાબર, આવા ઘણા બધા સંતો થયા છે, લાઈક નરસિંહ મહેતા. નરસિંહ મહેતા કોઈ દી વૃંદાવન નથી ગયા, પણ એના ભજનો તમે સાંભળો, વાંચો તો તમને ખબર પડશે કે એમાં વૃંદાવનની શેરીઓ ગલીઓની ઝલક છે. કારણ કે ભગવાનના પરમ ભક્તો આંખ બંધ કરે એટલે ભગવાનના ધામમાં બરાબર ભગવાનની લીલાઓના દર્શન કરી શકે. એમ પ્રભુપાદ આ જે એમના શિષ્યોની બાજુમાં બેસીને આ બધું બનાવડાવેલું છે કે આવું બનાવો. કૃષ્ણ આવી રીતના મોરપીંછ નાખે છે, કૃષ્ણના પિતાંબર આવા. નહીં તો ફોરેનરોને શું ખબર પડે કે ધોતી કેમ પહેરવાની હોય, જિંદગીમાં કોઈ દી જોઈ ન હોય. પ્રભુપાદ બાજુમાં બેઠા બેઠા દોરાવે છે, જો આ કૃષ્ણ આમ ધોતી પહેરે છે, કૃષ્ણ આ રીતના બેસે છે, બલરામજીનો કલર આવો છે, કૃષ્ણનો કલર આ ટાઈપનો છે, કૃષ્ણ આવી રીતના જમવા બેસે છે, બધું જ. તો આવું ગોલોક વૃંદાવન ધામના ઓરિજિનલ પિક્ચર તમારી સામે છે. બરાબર, તો તમે આ સાચું એસોસિએશન ઓળખો, સાચી જગ્યાએ જવાની કામના કરો. કેવી જગ્યા છે એ, જે હું આ જગ્યાની જે વાત કરું છું એ જગ્યા કેવી છે? તો ભગવાન સ્વયં પોતાના ધામનું માર્કેટિંગ કરવા માટે 15મા અધ્યાયમાં આવ્યા. એનું ધામ કેવું છે? શું લાગે ભગવાનને ત્યાં કોઈ પાર્ષદો સેવકોની ઉણપ થઈ ગઈ છે કે બાર જનરલ ફેક્ટરીમાં નોકરો ઘડતા હોય તો બાર બોર્ડ મારે કે કારીગરોની જરૂર છે? તો શું લાગે કાંઈ ગોલોક વૃંદાવન ધામમાં કારીગરોની જરૂર છે એટલે કૃષ્ણ અહીંયા ભગવદ્ ગીતામાં ભગવત ધામનું માર્કેટિંગ કરવા માટે આવ્યા છે? બરાબર, ભાગવતમ સ્કંદ બીજો વાંચો ત્યાં બ્રહ્માજી લખે છે કે ભગવાન છે ત્રિપાદ વિભૂતિ છે. ત્રિપાદ વિભૂતિ એટલે આ અનંત બ્રહ્માંડો જે છે ને, અનંત બ્રહ્માંડો, એને 4 ભાગમાં તમે વેચી દો, 4 ભાગમાં. બરાબર, અનંત. હું તમને ઉદાહરણ આપું કે ધારો કે 100 બ્રહ્માંડ છે ટોટલ, 4 ભાગમાં વેચો તો કેટલા થાય? 25, 25, 25, 25, 4 ભાગે. એમાં ચોથો ભાગ જે રહ્યો ને, ચોથો ભાગ 25% વાળો, એમાં બધા જ ભૌતિક જગતના બધા બ્રહ્માંડ આવી જાય છે ચોથા ભાગમાં જ. 3 ભાગ જે રહ્યા ને, 75% વાળો ભાગ, એ 75% વાળો ભાગ વૈકુંઠ છે. વૈકુંઠ એટલું મોટું છે તો અનંત બ્રહ્માંડો 25%માં આવે. અનંત બ્રહ્માંડોની 84 લાખ યોનિઓની વસ્તીનો સરવાળો કરો, જે આપણે શક્ય નથી, ગણી નથી શકવાનું. તમે ખાલી માણસોને ગણો, 6 અબજ થયા, 7 અબજ થયા, પણ આ પૃથ્વી ઉપર કીડી કેટલી, મકોડા કેટલા, માછલી કેટલી, મચ્છર કેટલા, આની ગણતરી આપણે કરી નથી શકવાના. પણ જો આ બધાની ગણતરી કરો ને અનંત બ્રહ્માંડોની, એની 3 ગણી વસ્તી ભગવાનના ધામમાં પાર્ષદ તરીકે છે. આવું નથી કહેતો, સ્વયં બ્રહ્માજી ભાગવતની અંદર લખે, વેદવ્યાસજી લખે છે કે આના 3 ગણા પાર્ષદો કૃષ્ણની આજુબાજુમાં છે. કેટલી પોપ્યુલેશન હશે પાર્ષદોની? કેટલી ગોપીઓ હશે? કેટલા ગોપબાળો હશે કૃષ્ણ સાથે? તો એવું નથી કે કૃષ્ણને જરૂર છે એટલે એ આવે છે ને તમને બધાને બોલાવે, હાલો ભાઈ મારી અહીંયા સેવા કરવા કોઈ નથી ને મારે કામ કરવા વાળે માણસો જોઈએ છે. ના, તમને મને પ્રેમ કરે છે. એટલે ભગવાન કહે છે ન તદ ભાસતે સૂર્યો, ભાઈ મારા ધામમાં સૂર્યની જરૂર નથી, ન શશાંકો, ચંદ્રની જરૂર નથી, ન પાવક, અગ્નિની જરૂર નથી. યદ ગત્વા ન નિવર્તન્તે તદ ધામમ પરમમ મમ. ફરીથી કીધું, મારા ધામમાં આવ્યા પછી ભૌતિક જગતમાં પાછું આવવું પડતું નથી. લખનાર ગણેશજી, બોલનાર વેદવ્યાસજી, બરાબર, અને સંમતિ આપનાર સમસ્ત ઋષિગણ. આમાંથી કોઈ વિરોધ નથી કર્યો કે ના ના કૃષ્ણના ધામ સિવાય શિવજીનું ધામ, કૃષ્ણના ધામ સિવાય અમારું બીજા ભગવાનનું ધામ, દેવીનું ધામ, સ્વર્ગનું ધામ, વોટ એવર. પણ અહીંયા બધાએ એક જ વસ્તુ કીધી છે કે માત્ર કૃષ્ણનું જે ગોલોક ધામ, વૃંદાવન ધામ, વૈકુંઠ એક એવી જગ્યા છે જ્યાં ગયા પછી પાછું આવવું પડતું નથી. બાકી બધી જગ્યાએથી પતન થવાના ચાન્સ છે. શાસ્ત્ર ત્યાં સુધી કહે છે મુક્તિકામી હોય ને, મોક્ષની કામના કરનારા, એને મોક્ષ મળ્યા પછી પણ પતન થવાના ત્યાંથી ચાન્સ છે. કારણ કે ત્યાં વેરિએશન નથી, રસ નથી, ખાલી સતગુણ છે. સત બ્રહ્મની અંદર સતગુણ છે, શાશ્વતતા છે સમયની. તો એક સમયે ત્યાંથી પણ પતન થાય. શિવજી ફરીથી ટ્રેનિંગ આપે છે, ટ્રેનિંગ લે તો ઉપર જાય, નહીતર એને પણ પાછું ઉપરના લોકમાં પાછા સ્થાપિત કરે છે અને ફરીથી ચાન્સ આપે છે. તો ત્યાં મુક્તિકામીની પણ પતન છે, પણ ભક્તિ કરનાર વૈકુંઠમાં જાય એનું કોઈ પતનના ચાન્સ નથી. ભૌતિક જગતમાં અહીંયા આપણે સૂર્ય ચંદ્રની જરૂર પડે, કારણ કે આ ભૌતિક જગત છે ને
એ એવો બંધ ગોળો છે કે જેની બહાર હવા પણ નીકળી શકે એમ નથી, એર પણ. એવો બંધ ગોળો છે. 7 આવરણ છે આ બ્રહ્માંડમાં, 7 આવરણ. એની અંદર આપણે બધા છીએ. આનું એક ઉદાહરણ છે તે આપે છે પ્રભુપાદ, સમજાવે છે ભાગવતમની અંદર, કે જે નાળિયેર હોય ને, નાળિયેર કાચલો વાળું કઠોર નાળિયેર, એના જેવું આ ભૌતિક જગત છે કે અંદર અડધું પાણી ભરેલું છે. નીચે ગર્ભોદક્ષાય વિષ્ણુ જે સૂતા છે એ પાણીમાં સૂતા છે. ઉપરનો જે ભાગ ખાલી છે ઘોર અંધકારમય ભાગ છે. સેમ આવા અનંત બ્રહ્માંડો છે. પણ ભગવાનના ધામમાં સૂર્ય, તમને એમ થાય કે ભાઈ અમારે અહીંયા કઈ એવું નથી, અમારે રાત્રે કઈ સૂર્ય ચંદ્ર લાઇટ ની જરૂર ના પડે, અમે તો સ્વિચ દબાવીને એટલે અમારા ઘરમાં લાઇટું થાય. પણ તમે સ્વિચ દબાવો ને તમારા ઘરમાં લાઇટું થાય ને, એ લાઇટું જે બળે છે એનો જે સોર્સ, શક્તિનો સોર્સ છે ને સૂર્ય ચંદ્ર જ છે. કેવી રીતના? બરાબર, ટર્બાઇન ફરે અને વીજળી ઉત્પન્ન થાય, બરાબર ને, ડેમમાં. તો પાણીની ગતિ કોના ઉપર આધારિત રાખે છે? પાણીની ગતિ. સમુદ્રમાં ભરતી ઓટ શેના ઉપર આધારિત છે? ચંદ્ર સૂર્યની ગતિ ઉપર ને, બરાબર. પૃથ્વીના પેટાળમાંથી તમે પેટ્રોલ કાઢો, કોલસા કાઢો, એના દ્વારા તમે અગ્નિ તમે પેટાવી શકો. તો અગ્નિના જે કોલસા બને, પેટ્રોલ ડીઝલ બને, શેના કારણે બને? ઘણા સમયે બરાબર પરિવર્તન થાય, બરાબર. તો આ જે વૃક્ષો બધા દબાઈ જાય, એના ઉપર ધૂળના લેયરો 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 બનતા જાય, અને એ સૂર્યની ગરમીના કારણે એ પેટાણમાં જે ફેરફારો થવાના કારણે એ જ જે વૃક્ષો દટાયેલા હતા એ કોલસામાં રૂપાંતરિત થાય, બરાબર. અને એ જ પેટ્રોલમાં અને ડીઝલમાં એમાં થાય. મૂળ સૂર્યની ગરમીથી તમને આ બધું પ્રાપ્ત થાય. એટલે આ ભૌતિક જગતનો શક્તિનો જે મૂળ સ્ત્રોત છે એ કયો છે? સૂર્ય, બરાબર. તમે કોઈ પણ શક્તિની વાત કરતા હોય તો એ તમારા શરીરમાં જે શક્તિ છે ને, આનો સોર્સ પણ સૂર્ય છે. સૂર્ય ના હોત તો અનાજ ના હોત, અનાજ ના હોત તો તમે ખાઈ ના શકો. તમે એમ થાય હું નોન વેજીટેરિયન છું, પણ તમે જેનું નોન વેજ ખાવ છો, બકરી તો ઘાસ ખાય છે ને, તો બકરી કેવી રીતના જીવવાની હતી? બરાબર ને. અલ્ટિમેટલી સોર્સ છે સૂર્ય છે, બરાબર. આપણે આ સમજવાની જરૂર છે. અને ભગવાન કે મારા ધામમાં એની જરૂર નથી. યદ્ગત્વા ન નિવર્તન્તે, આવો મારા ધામમાં. ત્યાં ગયા પછી પાછું, પછી આ ભગવાન આપણી વાત કરે છે. શું કામ કે છે આવો? એમ શું કામ કે છે? શું સંબંધ છે આપણો કૃષ્ણ સાથે? ત્યારે ભગવાન કે છે મમે વાંશો જીવ લોકે જીવ ભૂત સનાતન. આગળ કીધું અહમ બીજ પ્રદ પિતા, કે હું તમારા બધાનો પિતા છું, તમે મારા બાળકો છો. અહીંયા ભગવાને કીધું કે તમે બધા મારા અંશો છો. કેવા અંશ છીએ આપણે? ઘણા બધાને એમ થાય કે ના ના આપણે ભગવાન છીએ અને આપણે પણ તપશ્ચર્યા કરશું ને પછી આપણે ભગવાન બની જશું. તો આ શ્લોકમાં બહુ ક્લિયરલી છે, મમે વાંશો જીવ લોકે જીવ ભૂત સનાતન. કેવા આપણે અંશ છીએ? સનાતન. સનાતન એનો મતલબ શું? પેલા પણ અંશ હતા, અત્યારે પણ અંશ છીએ, અને આગળ પણ અંશ રહેવાના છીએ. જીવ કોઈ દિવસ ભગવાન બની શકતો નથી. બહુ જ ક્લિયર છે. આપણે ભગવાનના અંશ છીએ અને ભગવાન આપણા અંશી છે. પણ આપણે મનસષ્ટાની ઇન્દ્રિયાણી, મન સાથે 5 ઇન્દ્રિયોના કારણે પ્રકૃતિ સ્થાની કરસતી, જેવો આપણે ભોગ ભોગવાની કામના ત્યાં જગતમાં આવ્યા, બરાબર. એટલે ગઈકાલે મેં તમને સમજાવ્યું હતું કે આપણા ઉપર તરત માયા દેવીનું બંધારણ થોપી બેસાડવામાં આવે છે, કે જેથી આપણે એક ચોક્કસ પેટર્નમાં ભોગ ભોગવી શકીએ, પશુ ના બની જાય. એટલા માટે માયા દેવીનું આપણા ઉપર આવરણ આપ્યું, બંધારણ આપ્યું આપણને. ઓકે, તો આપણે ભગવાનના અંશ છીએ. અગાધ સમુદ્ર છે, ખારો સમુદ્ર હોય, બરાબર, એનું એક ટીપું લઈ લો અને સમુદ્ર, બરાબર, એ બંનેનું કેમિકલ તમે જો કમ્પોઝિશન સેમ છે, બરાબર. બેમાં મીઠું NaCl, બરાબર, બેમાં સેમ જ આવે. પણ છતાં એક ટીપું એ ટીપું છે ને સમુદ્ર એ સમુદ્ર છે. એટલે ગુણની દ્રષ્ટિએ આપણે ભગવાન સાથે, ભગવાન સતચિત આનંદ, આપણે સતચિત આનંદ છીએ. એનું મૃત્યુ નથી થતું, આપણું મૃત્યુ નથી થતું, પણ આપણે ભગવાન નથી. ફેર એટલો છે કે આપણે એ સમુદ્રનું ટીપું છીએ ને ભગવાન પોતે સમુદ્ર છે, બરાબર. આ સમજવાની જરૂર છે. જેમ કે અગ્નિ હોય, અગ્નિમાંથી તીખારો નીકળે, તો તીખારો અને જે જળહળતો અગ્નિ એ બેની શક્તિમાં ફેર છે, બરાબર. તો શું કામ આપણે વારંવાર કૃષ્ણ આપણને કહે છે કે આવી જાઓ, પણ આપણને અલગ અલગ યોની પ્રાપ્ત થાય છે? આનું કારણ શું? તમને બધાને પ્રશ્ન થાય કે ભાઈ આત્મા તો સચ્ચિદ આનંદ છે, તો એને ભોગવવાની શું જરૂર પડે? એ શું કામ દુખી આત્મા? ભગવાન અહીંયા કહે છે કે જેમ પવન છે સુગંધ એક સ્થળેથી લઈ જાય, પવનની પોતાની કોઈ સુગંધ ના હોય. પવન ગુલાબ ઉપરથી પસાર થાય, તમને ગુલાબની સુગંધ આવે, અને એ જ પવન છે કાદવ કીચડ કચરા ઉપરથી પસાર થાય, તમને દુર્ગંધ આવે. પવનની પોતાની સુગંધ નથી,
એમ આત્માના પોતાના કર્મો કઈ નથી. આત્માના ઓરિજિનલ કર્મ એક જ છે, જીવર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્યદાસ. પણ પ્રોબ્લેમ એ થયો કે આત્માનો મિત્રતા થઈ મન બુદ્ધિ અહંકાર સાથે. એ લીધા. શું કામ લીધા? તો કે ભોગ ભોગવવાની કામના સાથે એ આપણને પ્રાપ્ત થયા. જેવા મન બુદ્ધિ અહંકાર પ્રાપ્ત થયા, પંચમહાભૂતનું શરીર પ્રાપ્ત થયું, અને એનો ભોગ કરીને આ જગતમાં જેટલા પાપ કર્મ કે પુણ્ય કર્મ કર્યા, અને યમદૂતો આવ્યા અને જળ શરીર આપણું આપણે અહીંયા મૂકી દીધું, જે આપણા સગાવાલા બાળી નાખ્યું બધા ભેગા થઈને. પણ યમદૂતો આપણું સૂક્ષ્મ શરીર લઈને ગયા ભેગું. આત્મા તો લઈ ગયા, ભેગું શું લઈ ગયા? મન બુદ્ધિ અહંકાર, સોફ્ટવેર લેતા ગયા. હાર્ડવેર બાળી નાખ્યું આપણા સગાવાલાએ, સોફ્ટવેર સાથે ગયો. અને એ સોફ્ટવેર ની અંદર અહંકાર જે રહ્યો ને, મિથ્યા અહંકાર થઈ ગયો, કરપ્ટેડ અહંકાર થયો. જેના કારણે આત્માનો એની સાથે સંબંધ હોવાના કારણે બરાબર નવેસરથી એને નવો હાર્ડવેર મળે, નવું શરીર મળે છે. ભગવાન એ સમજાવે છે કે જુદા જુદા શરીરો પ્રાપ્ત થાય છે, એક શરીર ભોગવે છે અને ફરીથી બીજું શરીર. પણ કોણ આ જાણી શકે અને કોને આ વસ્તુ સમજાય? બરાબર, ધારો કે કોઈ વ્યક્તિ હોય એને આખી જિંદગી તરવાની બહુ ઈચ્છા હોય તો નેક્સ્ટ બર્થમાં માછલી બનવાના ચાન્સીસ પૂરેપૂરા છે. બરાબર, કોઈને સંપત્તિની આસપાસ રખેવાળી કરવાની બહુ ઈચ્છા હોય તો નેક્સ્ટ બર્થ એનો દાદા બનવાના ચાન્સીસ પૂરેપૂરા છે. દાદા બનાવીને ઘણાને પૂજાવવું હોય પાછું. બરાબર, પૂજાવાની કામના ભગવાન ગમે એમ પૂરી કરે. જો જીવતા પૂજાવાની કામના હોય, બરાબર, મને માન આપે, મને માન આપે, પણ શરીર મનુષ્યનું પ્રાપ્ત થાય એવું ના હોય, કારણ કે કર્મ એવા નથી. પણ ભગવાન કે તારી ઈચ્છા હતી, તારે બહુ ઈચ્છા છે મારી જેમ તારો જય જયકાર થાય, કાંઈ વાંધો નહીં, મારો જ અંશ છે ને. પણ કર્મ દીકરા તારા એવા ના થયા કે આગળ જતા કોઈ તું સંત મહાત્મા પુરુષ થા અને વૈષ્ણવ ભક્ત તરીકે તારી પૂજા થાય. ના, તું દાદા બન, દાદા તરીકે પૂજા. તો જો છે ગુજરાતમાં દાદા તરીકે પૂજાય છે ઘણા લોકો, ઘણા બધા જાય છે, માણસોના ઢગલા ને ઢગલા થાય છે. દાદા કોક બીજાના, આપણે લેવા દેવા નથી. ઘરના દાદાને પડતા મૂકીને બીજાના દાદાને જવું છે. કેમ? ઘરના તમારા દાદામાં વિશ્વાસ નથી, તમને તમારા સુરાપુરામાં વિશ્વાસ નથી, તમને તમારા કુળદેવીમાં વિશ્વાસ નથી. કે આપણે આપણા સંબંધ કેવા છે દેવી દેવતાઓ સાથેના? જોઈ લોજો, તમે વિચાર કરી લેજો કે આપણા કુળદેવી આપણી ઈચ્છા ના પૂરી કરી તો આપણે બીજાની કુળદેવીની માનતા બાંધી લીધી. બરાબર, અને એની માનતા માયની માનતા પૂરી તો કરશું, તમે ઈચ્છા પૂરી કરો તો. આ તો બિઝનેસ છે ભાઈ. ઉઘાડા પગે ચાલીને આવીશ, ઘરના મકાન થઈ જાય તો, ના થાય તો નહીં આવું. સિમ્પલ છે ભાઈ, તમે દેશો તો આવી. આ આપણા સંબંધ છે. નહીતર બાજુવાળાએ કીધું છે ફલાણા ફલાણા જગ્યાએ એક નવું ધામ બન્યું છે અને બધા માણસોના ઢગલા ઢગલા જાય છે, ને આપણે હાલો આપણા ઘરના કુળદેવીને મૂકો પડતા. ભગવાને તમને જે એલોટ કરેલા કુળદેવી છે એને મૂકો પડતા. આપણે બીજી જગ્યાએ કોઈ એમ કે ફલાણી જગ્યાએ પીર બાબા છે, ચાદર, કાંઈ વાંધો ને, આપણે ચાદર ઉડાડી દઈ. આપણે સનાતની એટલે બધામાં માનવું. કોણે કીધું સનાતન નો મતલબ એવો થાય કે બધાને માનવું? કયા શાસ્ત્રની વ્યાખ્યા છે સનાતન એટલે બધાને માનવાનું? સનાતન નો ઓરિજિનલ અર્થ થાય છે સનાતન, શાશ્વત, સેવક, કૃષ્ણ. ઓરિજિનલ અર્થ તો એ છે, એ સનાતન સેવક આપણે છીએ કૃષ્ણના. સનાતન હતા છીએ અને રેશું, માનીએ કે ના માનીએ છીએ. આ સનાતન ધર્મની વ્યાખ્યા છે. ના, સનાતન બધા, અમે ભેદભાવ ના કરીએ ભાઈ. અમે ચર્ચમાં જાય, અમે દરગાહમાં જાય, અમે ચાદર, અમે ભેદભાવ ના કરીએ. ભેદભાવને શાસ્ત્ર વાંચવાના છે, શું લખ્યું છે. તમારે તમારા મન ઘડત નથી આપવાનું. તો મૂર્ખ લોકો નથી સમજી શકતા. ભગવાન પોતે કહે છે કે જે મૂર્ખ મનુષ્યો છે ને, આ વસ્તુ નહીં સમજી શકે. તમે સમજાવો. બરાબર, કેવી રીતના શરીર છોડે છે જીવ, આ સમજી નહીં શકાય. પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ નવું શરીર કેવી રીતના મેળવે, ખબર નહીં પડે. પણ જેની આંખો જ્ઞાન ચક્ષુ સહ, જેને ભગવદ્ ગીતા સાંભળી, જેને ભગવદ્ ગીતા વાંચી, એને જ્ઞાન ચક્ષુ પ્રાપ્ત થયા. એના હૃદયમાં દદામી બુદ્ધિયોગમ ભગવાને આપ્યું, તો એને ખબર પડી ગઈ. બરાબર, એને ઓરિજિનલ આઈડેન્ટિટી ખબર પડી ગઈ. તો અહીંયા એવા લોકોની વાત થાય છે, મૂર્ખ લોકો પ્રયત્ન કરે છે પણ સમજી શકતા નથી. તો આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ બધું સ્પષ્ટ જોઈ શકે. કોણ જોઈ શકે? જેને આત્મ સાક્ષાત્કાર, એને ખબર પડી ગઈ કોણ ભગવાન છે, શું કરવાનું છે, મારો શું કામ જન્મ છે. બરાબર, મારું આ ફેમિલી, મારો પરિવાર, મારા સુખનું કારણ, મારા દુઃખનું કારણ, બધું ખબર સ્પષ્ટ. પણ જેમના મન વિકસિત નથી, આત્મા સાક્ષાત્કાર જે કરવાની કોશિશ નથી કરતા, એ પ્રયત્ન કરશે પણ હાથમાં કઈ આવશે નહીં. એક પ્રયત્ન કરી લે તો એને ખબર નહીં પડે શરીર છૂટે કેવી રીતના, નવું શરીર મળે કેવી રીતના. વૈજ્ઞાનિકો બહુ પ્રયત્ન કરે છે. મૃત્યુની નજીક હોય ને તો સાયન્ટિસ્ટો કાચની પેટીમાં એ વ્યક્તિને મૂકી દે અંદર, આજુબાજુમાં કેમેરા ફિટ કરી દે, સેન્સર મૂકી દે, જોવે
કે આ મરે તો આના શરીરમાંથી એવું કયું તત્વ બહાર નીકળી જાય છે તરત શરીર હલતું બંધ અને હૃદય ધબકતું બંધ? આજ સુધી વૈજ્ઞાનિકો આ વસ્તુ પકડી નથી શકતા, એના માટે લાચાર છે. બાકી કેમિકલ તો એની પાસે છે. જો આ શરીરમાંથી આત્મા નીકળી જાય તો કેમિકલ તો આપણા શરીર શેનું બનેલું છે? કેમિકલનું. કેલ્શિયમ હોય, પાણી હોય, ફોસ્ફરસ હોય, આયર્ન હોય, મેંગેનીઝ હોય. તો આ તો બધું આજુબાજુમાં મળે જ છે ખટારા મોઢે. તમારે કેલ્શિયમ કેટલું જોઈએ છે? હા, પાનમાં વાળા તો રોજ કેટલું કેલ્શિયમ તેમને ચોડીને ખાઈ જાય માવામાં નાખીને. કેલ્શિયમ તો આજુબાજુમાં મળે જ છે. બરાબર, જેના આપણા દાંત બનેલા છે, જેના આપણા હાડકા બનેલા છે. તો આ બધું હોવા છતાં આ શરીરમાંથી એવું શું નીકળી ગયું કે આ શરીર મરી ગયું? આના માટે લોકો રિસર્ચ કરે છે, પણ આજ સુધી હાથમાં કઈ આવતું નથી, પકડી નથી શકતા. શું? પણ જો શાસ્ત્ર વાંચી લે તો ખબર પડી જાય ને, તરત જ ખબર પડી જાય કે નહીં, આ તો આત્મા, ચેતન આત્માની વાત થાય છે. તો ભગવાનનો અંશ છે, એ નીકળી જાય છે. ભગવાનની શક્તિનો એક સોર્સ છે, પરાશક્તિ, એ નીકળી ગઈ, વાત પૂરી. શાસ્ત્રમાં લખ્યું છે, પણ ના, હું તો જોઉં તો માનું. પ્રમાણ, જે 3 પ્રકારના પ્રમાણ હોય: પ્રત્યક્ષ, અનુમાન અને શબ્દ. બરાબર, તમે એમ કહો કે હું જોઉં એ જ સાચું, તો તમે એમ કહો, અમારી ગઈકાલે જ એક્ઝામ હતી એટલે મને જે આ ઉદાહરણ તાજું છે. જોઈ જ સાચું હોય, તમે વિચાર કરો કે તમે તમારા ઘરની બહાર નીકળો અને સૂર્યને જોવો અથવા રાત્રે ચંદ્રને જોવો. ચંદ્ર તમને કેવડો દેખાય? એક થારી જેવડો. ચંદ્ર ખરેખર આવડો છે? સૂર્ય ખરેખર તમે જોવો એ જ માનતા હોય તો તમારે માનવું છે કે ચંદ્ર આવડો જ છે. પણ ના, તમે તો રિસર્ચ કરો છો, ડોક્યુમેન્ટેશન કરો છો, અને પછી તમને ખબર પડે કે ઓહો, સૂર્ય તો સૌથી મોટો ગ્રહ છે. દેખાતો તો નથી તમને મોટો, તો તમે માની તો લીધું. માન્યું કેવી રીતના? તમે અલ્ટિમેટલી શાસ્ત્રના શરણે ગયા. તો અલ્ટિમેટલી ઓથેન્ટિક સોર્સ કયો? શાસ્ત્ર. બરાબર, તો આ લોકો શાસ્ત્રના શરણે આત્મા બાબતે નથી જતા. રિસર્ચ કરવા દો. બરાબર, ભગવાન કે પ્રયત્ન કરવા છતાં નહીં મળે. ત્યારે ભગવાન ઘણા બધાને એમ કે ના ના, આત્મા જેવું કાંઈ ન હોય, પરમાત્મા જેવું કાંઈ ન હોય, તો બધું ભાઈ ઓટોમેટિક છે, મેળે ચાલે. ત્યારે ભગવાન કહે છે દરેક ગ્રહમાં હું પ્રવેશ કરું, મારી શક્તિથી એની કક્ષા મારી. આ પૃથ્વી એની મેળે ફરતી નથી. ચંદ્ર એની મેળે કઈ પૃથ્વીની પ્રદક્ષિણા નથી કરતો. પૃથ્વી સૂર્યની પ્રદક્ષિણા એની મેળે મેળે નથી કરતું. તો ક્યારેક ધીમું પડે એવું લાગે તો બધા વૈજ્ઞાનિકો જાતા છે ને રોકેટમાં બેસીને કે ભાઈ ચંદ્રની ગતિ થોડીક ધીમી થઈ, થોડીક ચાવી ટાઈટ કરતા આવી, કે ભાઈ સૂર્ય થોડોક ઠંડો પડવા માંડ્યો છે, થોડાક કોલસા નાખતા આવી, થોડુંક પેટ્રોલના ટાંકા ઠલવતા આવી. કોઈ આવું વૈજ્ઞાનિકો કરવા ગયા છે સૂર્યને અગ્નિ આપવા માટે? કે તો આ વ્યવસ્થા કોણ કરે છે? ગામ આવિશ્ય છે ભૂતાની. ભગવાન કે હું સ્વયં કરું છું બધાને. ધાર્યમ અહમ ઓજસ, મારું જે ઓજસ છે, મારી જે શક્તિ છે, એના કારણે હું આ બધાની કક્ષામાં રાખું છું, ધારણ કરું છું. પુષ્ણામી ચૌષધિ સર્વા, બધી જ જે ઔષધિઓ, બરાબર, સઘળી વનસ્પતિઓ, આ બધાને જ હું જ રસ પ્રદાન કરું છું. તમે વિચાર કરો કે એક જ પ્રકારનું ખેતર, એક જ પ્રકારનું પાણી, એક પ્રકારનો સૂર્યપ્રકાશ, એક જ ખેડૂત અને એક જ પ્રકારની એની સેમ મહેનત, છતાં એક બાજુ મરચા વાવે તો તીખા થાય, એક બાજુ લીંબુ વાવે તો ખાટા થાય. બરાબર, અને એમાં આંબો આવે તો મધમધતી કેરી, સીઝન નજીક આવી રહી છે. બરાબર, કોણ આ ટેસ્ટ કોણ અંદર પૂરવા જતું હશે? કોઈ દી વિચાર આવ્યો આપણને? એક જ પ્રકારનું પાણી, એક પ્રકારની ખેતર, જમીન, બધું સેમ, સૂર્યપ્રકાશ સેમ, બધું સેમ. કોણ લાવ્યું હશે? બરાબર, આનું બીજ કયા? બીજ કોઈ વૈજ્ઞાનિક બનાવી શકે છે? તમને ખબર છે એક ફોરેનમાં આપણા ઓલ ઓવર વર્લ્ડ નું સીડ બેંક છે, સીડ વોલ્ટ તરીકે ઓળખાય છે. ગૂગલમાં ટાઈપ કરજો, સીડ વોલ્ટ એને કહેવાય. સીડ વોલ્ટ શું કામ બનાવ્યું છે ખબર તમને? ઓલ ઓવર વર્લ્ડમાં સીડ વોલ્ટ, વૈજ્ઞાનિકો એવું માને છે ક્યારેક એવી પરિસ્થિતિ આવશે કે કોઈ પરમાણુ કે ધારો કે પરમાણુ બોમ્બ ફેંકી દેશે, બે દેશની વચ્ચે એવા યુદ્ધ થશે અને આખા પૃથ્વીની વસ્તીનો નાશ થઈ જાય, તો આગળના કોઈ ફરીથી મનુષ્યનો કોઈ એકાદો અંશ રહી જાય, ફરીથી માનવ જીવન આવે તો એ ખાશે શું? તો એને અત્યારે આ લોકોએ, વૈજ્ઞાનિકોએ 500 અલગ અલગ પ્રકારના સીડ, મતલબ બીજ, આંબાનું બીજ, સફરજનનું બીજ, ઘઉંનું બીજ, બાજરાનું બીજ, આ બધા બીજ લઈ અને એને સિક્યોર કરી અને વોલ્ટમાં મૂકી દીધા છે, પૃથ્વીના પેટાળમાં સિક્યોર કરીને. મતલબ એને ખબર છે કે આ આપણે બનાવી શકવાના તો નથી. આપણી પેઢીની પેઢી વહી જાય ને તો આપણે ઘઉંનો દાણો આપણે આપણી લેબોરેટરીમાં નહીં બનાવી શકીએ, હાચવીને મૂકી દઈએ. આવું કઈક થાય તો મૂળ તો એના શરણે જ જવું પડશે, ખાવાનું મૂળ જ દેવાનું છે. તોય મૂર્ખાઓને માનવું નથી કે ભગવાન છે, તોય એના શરણે નથી જવું. બોલો, છે સીડ વોલ્ટ છે, તમે ગૂગલમાં ટાઈપ કરજો. ઓકે, તો આગળ ભગવાન કહે છે આ તો વાત થઈ ગઈ ખાવાનું આપણને આપવાનું. પચાવશે કોણ?
આપણને જ ખાવાની ખબર પડે, સામે પંજાબી હોય તો એ પેટ ભરીને જમી લઈએ, બરાબર. પછી પચાવવાનું કામ કોણ કરશે? જાતે પચાવવાનું. અહીંથી ગળે ઉતરી ગયું, પછી અંદર જઈને શું થાય કોને ખબર? કોઈને ખબર છે કે આપણે કોઈ પર્સનલ મહેનત કરવી પડે છે કે ના ના પંજાબી ખાધું છે આજે, કે આજે ગુલાબ જાંબુ ખાધું છે અને આજે ગુલાબ જાંબુ ને પચાવવા માટે મહેનત કરવી પડશે, ચાલો અહીંથી લીવર માંથી થોડુંક કેમિકલ કાઢું અને આમાં ભેળવી દઉં અને આને થોડોક ધક્કો મારીને આગળ મોકલું અને હવે પચે તો આમાંથી થોડુંક લોહી બનાવવું, આમાંથી થોડીક ચરબી બનાવવું. આ કરવું પડે છે આપણે? કાંઈ નહીં. આપણે ખબર છે કે આ ક્લાસ ચાલુ થયો ને અત્યાર સુધી કેટલા શ્વાસ આપણે લઈ લીધા છે? ગણ્યા કોઈએ? કરવું પડ્યું? મેળે મેળે ચાલુ છે. હું બોલું છું મને નથી ખબર, ચાલુ. તો આ બધું કરે છે કોણ અંદર? કઈ શક્તિ છે? ત્યારે ભગવાન સ્વયં કહે છે કે બધાના શરીરમાં જઠરાગ્નિ તરીકે હું જ વૈશ્વાનર કૃષ્ણ તરીકે હું ત્યાં રહું છું, પચાવું છું, શ્વાસ પ્રશ્વાસમાં રહીને ચારે પ્રકારના અન્નનું પાચન કરું છું. 15.15 માં ભગવાન ખૂબ ઇમ્પોર્ટન્ટ ટીચિંગ્સ આપે છે અને સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર રૂપ એવો શ્લોક કહી શકાય. ઘણા લોકો વેદો વાંચે ને એમ કે કૃષ્ણ ભગવાન નથી, ઘણા લોકો એમ કે વેદમાં કૃષ્ણ નથી. ત્યારે ભગવાન એમ કે છે કે વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો. અને ત્રીજી લાઈન વાંચો, પહેલી લાઈન થી આપણે આગળ વધીએ. ચાલો. સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો. ઘણા બધા એમ કે કૃષ્ણની અંદર પરમાત્મા ઘૂસી ગયા હતા અને કૃષ્ણ છે સામાન્ય પુરુષ છે, પરમાત્મા બોલતા હતા. તો અહીં કૃષ્ણએ ચોખવટ પાડી કે ભાઈ એ પરમાત્મા તરીકે હું જ બધાના હૃદયમાં પ્રવેશ કરું છું. સર્વસ્ય અહમ હૃદય સન્નિવિષ્ટો, હું જ છું. મત સ્મૃતિ જ્ઞાનમ અપોહન. હું સ્મૃતિ હું જ આપું. તમારી યાદ શક્તિ સારી હોય ને તો હું આપું. જ્ઞાન તમને હું આપું. એટલે તમને બહુ પાવર હોય જ્ઞાનનો તો ભગવાનને શરણાગત થઈ અને નમસ્કાર કરીને થેન્ક યુ કેવું કે જ્ઞાન એના કારણે છે. અપોહનમ, ભૂલવાડવાનું ભગવાન જ આપે છે. જે હેમંત પ્રભુ આપણને પ્રશ્ન પૂછ્યો તો ભગવાન શું કામ ભૂલવાડી દે છે? ભગવાન અપોહનમની શક્તિ આપે છે જેથી આપણે ભોગ ભોગવી શકીએ. ગમે એવો પ્રેમાળ દીકરો હોય, પ્રેમાળ માં હોય, બરાબર, મૃત્યુ પામે કેટલા દી યાદ આવે? મહિનો, 2 મહિના, 3 મહિના, 6 મહિના, વર્ષ પૂરું, પછી ભૂલાઈ જાય ને, વિસ્મૃતિ થવા માંડે. પછી તમે તમારું લાઈફ પાછી રેગ્યુલર જીવન પાછું તમારું કન્ટિન્યુ કરી શકો. તમને આખા જીવનમાં બનેલા બધા સારા ખરાબ પ્રસંગ બધા જ તમને યાદ મનમાં અપાવે. ખરાબ પ્રસંગો તમે જીવી શકો, બરાબર. ટેન્શન ડિપ્રેશન નો શિકાર થઈને છેલ્લે સુસાઇડ કરી લઈએ, આત્મહત્યા કરી લઈએ. એટલે ભગવાન અપોહનમ આપે છે. પછી ભગવાન કહે છે, ઘણા એમ કે વેદોમાં હું નથી. અરે વેદ સર્વેર અહમ એવ વેદ્યો. વેદો જ મેં આપેલા છે. વેદોમાં હું નથી ને વેદ આપનાર હું. 4 વેદ, 108 ઉપનિષદ, પુરાણ, રામાયણ, મહાભારત બધું હું આપું છું. આ વાંચીને જો તમને એ ના ખબર પડે ને કે વેદો દ્વારા જાણવા યોગ્ય કોઈ હોય તો અહમ વેદ્યો, મને જાણવાનું. વેદો વાંચીને તમારે કૃષ્ણના શરણે જવાનું છે, કૃષ્ણની ભક્તિ કરવાની છે. વેદાંતકૃત વેદવિત એવ ચ અહમ. વેદાંતકૃતનો સંકલન કરતા પણ હું. ઘણા બધા વેદો વાંચી લે, શ્લોકો બોલતા હોય પોપટની જેમ, વેદાંતિઓ હોય એ કૃષ્ણ ભક્તિ ના કરતા હોય, એને ખાલી પ્રભુપાદની યથારૂપમાંથી આ એક જ શ્લોક બરાબર વાંચી લેવાની જરૂર છે, જીવન ઉદ્ધાર થઈ જાય એનું. તો ધ્યાન બિલકુલ ચૂકશો નહીં. તમને બધાને હું કહું છું, બરાબર. જેમ અર્જુનને ભગવાન જયારે એમના ગુરુ મહારાજે પૂછ્યું શું દેખાય છે, તો કે પક્ષીની આંખ. બીજા બધાને પૂછ્યું શું દેખાય છે, ભાઈ મને વૃક્ષ દેખાય છે, નદી દેખાય છે, પહાડ દેખાય છે. ઘણા આપણા જેવા ભૂખ લાગી છે ને કાંઈ દેખાતું નથી, એવા હતા એમાં. ભાઈ તને શું દેખાય છે, તો મને આંખ જ દેખાય, કન્ફર્મ. એમ તમને મને શું દેખાવું જોઈએ? કૃષ્ણ. આપણો ગોલ કન્ફર્મ હોવો જોઈએ, બરાબર. ઘણા બધા એવા ધર્મ, કેવા કેટવ ધર્મ, એવા અપસંપ્રદાય, 4 સંપ્રદાયમાં ના હોય અને પોતાને સંપ્રદાય તરીકે ઘોષિત કરવાની કોશિશ કરતા હોય એવા પણ અત્યારે સમાજમાં છે, એને કહેવાય અપસંપ્રદાય. તો આવા પણ ઘણા સંપ્રદાયો હોય છે, ઘણા એવા કહેવાતા વિદ્વાનો હોય છે જે પોતાના પૂર્ણ પુરુષોત્તમ ઘોષિત કરવાની ફિરાકમાં હોય છે. એના માટે અહીંયા 15.19 માં કૃષ્ણ સ્વયં કહે છે, યો મામેવ અસમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમ. પૂર્ણ પુરુષોત્તમ તો હું છું. તો કોઈ અસમ્મૂઢો, સંશય રહિત, વિધાઉટ ડાઉટ, શંકા વગર જો કોઈ જાણી લે કે ના ના પૂર્ણ પુરુષોત્તમ તો કૃષ્ણ, બીજું કોઈ નહીં. પૂર્ણ પુરુષોત્તમ તો રામ, બરાબર. મારા રામ ને મારા કૃષ્ણ સિવાય કોઈ નહીં, બરાબર. તમે બધા કહો છો વાત સાચી, મારા રામ ને મારા કૃષ્ણ સિવાય કોઈ નહીં. જ્યારે આ કન્વિક્શન આવે અને આ ખાલી એટલું નહીં કે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ છે પતિ જાય એટલાથી પતે નહીં, સર્વવિદ ભજતી મામ. આ જાણીને ભજન કરે છે, મારો ભક્ત બને છે, ભક્તિમાં પુરોવાય તો બધું જાણનારો છે.
બરાબર. અહીંયા ઉર્મિલા માતાજી છે, એનો એક પ્રસંગ એમને મને શેર કર્યો તો મને ઘણી વખત યાદ આવે એમના પિતાજીનો પ્રસંગ. એમના પિતાજી સરસ રામ ભક્ત, બરાબર. રામાયણ વાંચવી, રામની ભક્તિ કરવી, બિલકુલ ડાયવર્ટેડ નહીં. રાધા કૃષ્ણની સેવા, રામચંદ્રજી જાનકીની જે સેવા, બરાબર, એના જ ગુણગાન, એનું જ નામ જપ કરવાનું, ડાયવર્ટેડ નહીં. કોઈ ગમે તે આવીને કે. એક દિવસ કહેવાતા એક આવા અપસંપ્રદાયના લોકો એમના ઘરમાં આવી ચડ્યા, બરાબર. અને એમના પિતાજીને એમના સંપ્રદાય દ્વારા લખેલું પુસ્તક એમના પિતાજીના હાથમાં આપ્યું કે આ પુસ્તક તમે વાંચો. કે આ પુસ્તકમાં ભગવાનનો એવો મહિમા લખ્યો છે, આમ લખ્યું છે, ને આ ગુણગાન, કેટલાય ગુણગાન ગયા. ને પછી કે આ પુસ્તક તમે વાંચશો ને તમે રામને ભૂલી જાશો. અને એમના પિતાજીએ એ પુસ્તક લઈને એની સામે ઘા કરી દીધો ફળિયામાં. રામને ભૂલી જાય તે પુસ્તક વાંચવું જ નથી. એ વાંચવું ને જાણવું જ શું કામ છે જે મારા રામને મને ભૂલવાડી દેતો હોય? બરાબર, એ જ માયા છે. આ માયા છે. તમને લાગે, બરાબર, સેફ્રન કલરના કપડા હોય, તિલક હોય, હાથમાં પુસ્તક હોય, આચાર બધું સારો હોય, પણ એ માયા જ એક અલગ મજાનું સોફિસ્ટિકેટેડ સ્વરૂપ ધારણ કરીને તમારી સામે ઊભી છે, કૃષ્ણથી દૂર લઈ જવા માટે. બરાબર. તો આવા ભક્તો હોવા જોઈએ. આ એક બેસ્ટ એક્ઝામ્પલ છે. એની સામે જ ઘા કરી દે. બીજી વાત, પગથિયા જ ના ચડે ને, એન્ટરટેનમેન્ટ કરવાના જ નહીં એવા લોકોને જે તમને એમ કે ના રામ ને કૃષ્ણ નહીં. મૂળ છે ભાઈ રામ ને કૃષ્ણ, બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રિદેવ, બરાબર. શિવજીની કોઈ અવમાન ના કરે, રામચંદ્રની કૃષ્ણ નહીં. બેસ્ટ છે, આપણો પાયો છે. પાયો કોઈ દી ભૂલવાનો નહીં આપણે. ભગવાન આ બહુ ક્લિયર કે જાનાતિ પુરુષોત્તમ અસમૂઢો. અને આવા લોકો જયારે હોય, એ ધારો કે એમના પિતાજી છે, કોઈ પણ રીતના મૃત્યુ થયું, કોઈ શંકાને સ્થાન નથી કે એને સાકેત ધામ પ્રાપ્ત થાય, કોઈ ડાઉટ નથી, બરાબર. ભગવાનનું નિજ ધામ એને પ્રાપ્ત થાય જ, કારણ કે એની નિષ્ઠા ભગવાન પ્રત્યેની શ્રદ્ધા, એની ચેતના બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આપણે શાસ્ત્રો ઉપર બિલકુલ શંકા ના હોવી જોઈએ. ભગવદ્ ગીતા છે, સંપૂર્ણ જે શાસ્ત્રો છે, બરાબર, સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર છે. ભગવાન ઉપર ક્યારે શંકા ના થવી જોઈએ. પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે બધા વેદો વાંચી લઈએ, તમે કૃષ્ણને ના ઓળખો, તમે તમારો સમય બગાડ્યો છે, તમારો ટાઈમ. તમને ભલે ને વેદો આવડતા હોય, મતલબ શું છે? ત્યારે કૃષ્ણ અધ્યાયના છેલ્લા શ્લોકમાં કહે છે કે હે નિષ્પાપ અર્જુન, ફરીથી જો કહી દીધું નિષ્પાપ, મતલબ આ અર્જુન માટે નથી. અર્જુન નિષ્પાપ છે એટલે એ બરાબર ને કોના માટે હોય? આપણા માટે, આપણા જેવા પાપીઓ છે ને એના માટે છે નિષ્પાપ અર્જુન. આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે. અહીંયા મેં પ્રગટ કર્યો ને અર્જુન 15મા અધ્યાયમાં. આ સંપૂર્ણ જે વૈદિક સાહિત્યનો ગુપ્ત ભાગ મેં તને આપી દીધો. શું ગુપ્ત ભાગ હતો? તો કે એક તો મારું જ ધામ છે. બીજા બધા જે પ્રચાર કરે છે ને એવું કોઈ ધામ છે નહીં. ધામ મારું એકનું જ છે. ન્યા ગયા પછી જ પાછું ના આવે. સૌથી ગુપ્ત વસ્તુ. બીજું ગુપ્ત શું? તો કે પૂર્ણ પુરુષોત્તમ અર્જુન હું છું. ત્રીજું ગુપ્ત શું? તો કે જીવ ક્યારે શિવ બની ના શકે, જીવ ક્યારે વિષ્ણુ ના બને, કૃષ્ણ ના બને. મમે વાંચો જીવ લોકે જીવભૂત સનાતન. હતો, છે અને રહેશે. દાસ હતા, છીએ અને રહીશું. માનવું હોય તો ભલે, ના માનવું હોય તો પણ ભલે. આ બધા ગુપ્ત રહસ્યો છે. અને આ કરવાથી જો માનીએ, શાસ્ત્રમાં શ્રદ્ધા રાખીએ તો ભગવત ધામ મળે છે. તો આ વૈદિક સાહિત્યનો સર્વાધિક ગુપ્ત ભાગ છે. મેં તને પ્રગટ કર્યો છે. જો આ તું સમજી જઈશ તો બુદ્ધિમાન થઈ જઈશ અને બધા પ્રયત્ન પૂર્ણ થાય. તો તમને પણ આ મેં સમજાવવાની કોશિશ કરી છે. જો તમે સમજ્યા હોય ભગવદ્ ગીતા અત્યાર સુધીની, જો તમે હાથમાં માળા લીધી હોય, ચેન્ટિંગ ચાલુ કર્યું હોય, ભોગ લગાડવાનું ચાલુ કર્યું હોય, તો તમે ખરેખર બુદ્ધિમાન છો. બરાબર. કારણ કે અલ્ટિમેટલી સાર શું છે? ચેન્ટ એન્ડ બી હેપી. કલયુગ કેવલ નામ આધારા. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગુરુદેવ મહારાજ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે